तु सवति ने हरि रस ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः श्री सहजानंद स्वामी ने श्री घनश्यामाय नमो नमः श्री हरि कृष्णाय नमो नमः श्री घनश्यामाय नीलकंठाय नमो बोलो श्री स्वामी नारायण भगवान श्री लक्ष्मी नारायण देवन जय श्री हरि कृष्ण महाराज नी है सूरत वाच सर्व सद्गुण संपन्ना माता प्रेमवती हरि नारायणावतारं स्वं पुत्रं प्रोवाच भूपते सुरत ऋषि प्रताप सिंह राजा ने कहे छे के राजा परमात्मा नी माता परमात्मा ने प्रश्न करे छे माता ने माटे विशेषण आप्युं के सर्वे सद्गुण संपन्ना भक्ति माता मा तमाम सद्गुणों हता भगवान ने विषय गाढ़ प्रेम हतो
એટલા માટે એમને પ્રેમવતી કહો, યા તો ધર્મદેવને વિશે પ્રેમાતિશયને કારણે એને પ્રેમવતી કહો. પરમાત્માને વિશે પ્રેમ, ધર્મ, વૈરાગ વગેરે જે બધા ગુણો છે, આ તમામ ગુણો માં ભક્તિ દેવીમાં વાસ કરીને રહ્યા હતા. નારાયણ અવતારમ, નારાયણના અવતાર એવા પોતાના પુત્રને માતા આ રીતે પૂછે. નારાયણ અવતારમ એ બાબતમાં સત્સંગી જીવનના ટીકાકાર નોંધ લે છે કે નારાયણ અવતાર એટલે શું? તો કીધું કે નરનારાયણ દેવને નિમિત્ત બનાવીને પ્રાદુર્ભૂતમ, જેમણે અવતાર લીધો છે એવા, એટલે કે પુરુષોત્તમ નારાયણ. યદવા નારાયણમ શ્રી નરનારાયણમ અવતારયતિ સ્વસ્વરૂપે તિરોદધાતિ ઇતિ તુમ તથોક્તમ. નરનારાયણને પોતાના સ્વરૂપમાં અંતર્ધ્યાન કરે, તિરોધાન કરે, એ જે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અથવા તો પોતાના સ્વરૂપમાં નરનારાયણને અદ્રશ્ય કરીને સાક્ષાત પુરુષોત્તમ નારાયણે આ ધરતી ઉપર અવતાર લીધો છે, એવા પોતાના પુત્ર શ્રીહરિ નીલકંઠ વર્ણીને ભક્તિ માતા પ્રશ્ન કરે છે. નમસ્તુભ્યં ભગવતે હરયે કષ્ટહારિણે નારાયણાય ઋષયે પ્રપદ્યાય મુમુક્ષુભિઃ. માં કહે છે કે હે સર્વાવતારી, હે નારાયણ, હે ભગવાન, હે કષ્ટ હરનારા, તમને નમસ્કાર છે. મુમુક્ષુ જીવાત્માઓને તમે હંમેશાને માટે શરણે રાખનારા છો. તમે જ જીવાત્માઓનો મોક્ષ કરનારા છો. મુમુક્ષુને એક સેવા કરવા યોગ્ય છો. તો હે પ્રભુ, અજ્ઞાનસ્ય નિવૃત્તિ સ્યાત્, માયાખ્યસ્ય યથાંજસા, હરે સંસ્કૃતિ મૂલસ્ય તથા માં અનુસાધિ ભો. માં કહે છે કે પ્રભુ, અજ્ઞાનની નિવૃત્તિ થાય અને માયા નામનું એ અજ્ઞાન જે રીતે મારામાંથી મૂળિયા સહિત નાશ પામે, મારી સંસ્કૃતિનો નાશ થાય, આ રીતે મને તમે ઉપદેશ આપો. ભગવાનના ભક્ત ધ્યાનથી સાંભળે, અજ્ઞાનની નિવૃત્તિનો પ્રશ્ન માતા ભગવાનને પૂછે છે કે મારું અજ્ઞાન નાશ પામે એવો કંઈક ઉપાય બતાવો. આ દુનિયામાં જીવ પ્રાણી માત્રને દુઃખી કરનાર જો કોઈ હોય તો એ અજ્ઞાન છે. અજ્ઞાન કહો યા માયા કહો, ને જ્યાં સુધી ન જાય તત્વથી, ત્યાં સુધી જીવ કોઈ ક્યારેય સુખી ન હોઈ શકે, એની મુક્તિ પણ નથી થતી. અને એટલે માં પ્રભુને એમ કહે છે કે તમે મને એવો ઉપદેશ આપો કે મારું અજ્ઞાન સર્વ પ્રકારે નાશ પામે. એ અજ્ઞાન જ જન્મ મરણનું મૂળ છે. યુગોના યુગ થયા, હજી આપણે બધાય ભવાટવીમાં ભટકીએ છીએ, પરમાત્માના ચરણમાં નથી પહોંચ્યા, એ મહા આનંદને આપણે હજી નથી મેળવી શક્યા,
એનું કોઈ પણ કારણ હોય તો માત્ર આપણું અજ્ઞાન છે. જે દિવસે એ અજ્ઞાન જાય તે દિવસે જ આપણને ઈશ્વર મળશે. કહ્યું છે ઋતે જ્ઞાના ન મુક્તિ. ઉપનિષદમાં એમ કહ્યું છે કે જ્ઞાન વિના કોઈ દિવસ મોક્ષ થતો જ નથી. અને મોક્ષની ઈચ્છાવાળા હોય એને જ્ઞાન સિદ્ધ કરો. આજકાલ માણસ મોક્ષની ઈચ્છાવાળા ઓછા દેખાય છે. એક રીતે જોઈએ તો આજે ઓછા છે અને પહેલાના વખતમાં એ બહુ નહોતા. એમ નિષ્કળાનંદ સ્વામીએ આજથી 150 વર્ષ પહેલા જ્યારે ભગવાન ધરતી ઉપર હતા એ વખતે એક પંક્તિ લખી છે કે ખોળી ખોળીને ખોળ્યું ખરા ખપવાળાની ખોટ. એ જમાનામાં જો ખરા ખપવાળાની ખોટ હતી તો પછી આ જો હોય એમાં કેવું શું. આ માર્ગે ખરેખરો ખપવાળો જીવ હોય એ ચાલી શકે છે. એટલે અજ્ઞાનની નિવૃત્તિ માટે પ્રયાસ તો જેને પૂરો ખપ હોય એ કરે છે, ઘણાય મહેનત કરે છે. કાંઈક સમજવાની, કાંઈક પામવાની, કાંઈક જાણવાની, અને ઘણાય નથી કરતા. સત્સંગમાં હોય તોય પણ એ પ્રયાસ કરતા દેખાતા નથી. આપણે જોઈએ તો દિવસ પછી દિવસ પસાર કરે પણ આત્મજ્ઞાન માટે કે પરમાત્માના જ્ઞાન માટે એણે જરાય પ્રયાસ કર્યો હોય કે એણે દિવસો કે રાત્રિઓનો સમય એમાં લીધો હોય એવું આપણને જોવામાં આવે નહીં. હા, આ લોકના નાશવંત અને તુચ્છ પદાર્થ માટે રાત્રિ દિવસ માણસ ચિંતવન કરે છે અને દોડ દોડ કરે છે કે જે સુખ એકવાર દગો દઈને જતું રહેવાનું છે. ભલભલાના બંગલા પડ્યા રહ્યા, ભલભલાની ભેળી કરેલી સંપત્તિ પડી રહી છે અને બધું મૂકીને પોતે એકલો ગયો છે. પણ એ માર્ગેથી જીવ પાછો વળતો નથી, કારણ કે આ જીવને અજ્ઞાને એટલો બધો જકડ્યો છે અને એવો જબરજસ્ત પકડ્યો છે, નથી એમાંથી છૂટતો. આ જીવને જોઈને ભગવાનને અને ભગવાનના સાચા જ્ઞાની સાધુ પુરુષોને હસવું આવે છે. સંતો દયાળુ છે. અજ્ઞાનસ્ય નિવૃત્તિ સ્યાન માયાખ્યસ્ય યથાંજસા હરે સંસ્કૃતિ મૂલસ્ય તથા મામ અનુસાધી ભો. જીવાત્માઓને માયા પાછળ દોડતા જોઈ સંતોને એના ઉપર કરુણા થાય છે, ભગવાનને પણ કરુણા આવે છે. મનમાં એમ થાય છે કે અજ્ઞાનને કારણે આ જીવ બિચારા હું અને મારું એમાં કેટલા દુઃખી છે. આદિવ્યાધિ ને ઉપાધિના તાપમાં જીવ બિચારો રાત્રિ દિવસ બળ્યા કરે, અતિશય બળે છે. થોડી વાર હસે, થોડી વાર પાછો રડે, કંઈક થોડુંક મનનું ગમતું થઈ જાય, કંઈક પોતાને ઈપ્સિત પદાર્થ મળી જાય એટલે પાછો રાજી રાજી થઈ જાય. જરાક મન ફાવતું ન થાય, કાં તો ધાર્યા પ્રમાણે પરિણામ ન આવે, અથવા તો ધંધામાં કાંઈ થોડી ઘણી નુકસાની જાય, હવે બિચારો મરી ગયા જેવો થઈ જાય, દુઃખી દુઃખી થઈ જાય.
આ બધા એનું કારણ છે અજ્ઞાન. જીવને આ જગત દેખાય છે અને જગતની સાથે ભગતને વાદ થયો છે. એમની સાથે પોતાને રહેવું છે એટલે એમાં હેરાન થાય. ભગવાનનો ભક્ત તો જગતના જીવનો કોઈ દિવસ વાદ ન લે. કોઈ કામ દુનિયાનો વાદ લઈને ભગવાનના ભગતે કરવું નહીં. એની તમામ ક્રિયા ઈશ્વરની આજ્ઞાથી ઈશ્વર પ્રસન્નતા અર્થે ફળની આશા રાખ્યા સિવાયની હોય છે. કરવું ખરું, કશું ના કરવું કે કર્મ છોડી દેવું એવું નહીં. હિંમત રાખીને કર્મ કરો પણ ભગવત પ્રસન્નતા અર્થે હરિરાજી થાય એના માટે, ભગવાનના સંતો પ્રસન્ન થાય એના માટે, ભગવાનના ભક્તો આપણા માથે ખુશ થઈ જાય, પ્રસન્ન થઈ જાય, રાજી થઈ જાય એના માટે, ભગવાનને ભગવાનના સંતો રાજી થાય તો આનંદ માનવો, એ કુરાજી થાય તો દુઃખી થવું. બાકી આ દુનિયાની વસ્તુ આવે અથવા તો જાય અને એમાં આપણે હર્ષ શોક કરવો નહીં, અને જો એ માટે હર્ષ શોક કરતા હઈશું તો એનો અર્થ એ થયો કે આપણામાં અજ્ઞાન પડ્યું છે. અજ્ઞાનસ્ય નિવૃત્તિ શાન માયાખ્યસ્ય, આપણામાં માયા પડી છે. માયા માણસને મૂંઝવે છે, તમે જોજો બહુ મૂંઝવે. અમુક અમુકને ખબર હોય ને અમુકને ખબર હોતી નથી એ કેવી મૂંઝવે. એ ખબર ક્યારે પડે ખબર? તમને વાલી વસ્તુ હોય ને એનો નાશ થઈ જાય ત્યારે ખબર પડે. તમે બહુ મહેનતે કરીને પૈસા ભેગા કર્યા હોય ને પૈસા ચોરાઈ જાય યા તો નુકસાની થઈને નાશ થઈ જાય, ધંધામાં ખોટ જાય, માથે દેવું થઈ જાય, તો કેવો મુજારો થાય જાણતા હોય જાણે. બહુ વાલો છોકરો હોય એ છોકરો ઓફ થઈ જાય કા એની બા જતા રહે, કાં તો જેને આધારે જીવીએ છીએ માણસનું મૃત્યુ થઈ જાય, પછી મુજારો કેવો થાય એ તો અનુભવી હોય જાણે. હા, એક વાર જેને આત્માનું પરમાત્માનું પૂરેપૂરું જ્ઞાન થયું એ માણસ પછી કોઈ દી ન મૂંઝાય, ક્યારેય ન. શિક્ષાપત્રીમાં ભગવાને એમ કહ્યું કે જીવ ઈશ્વરને માયા ત્રણને રૂઢી રીતે જાણે અને જ્ઞાન કહે. આપણને મૂંઝવણ ત્યાં થાય છે, હું આ દેહ છું, આપણને મૂંઝવણ ત્યાં થાય છે ભગવાન મારું રૂડું કરશે કે નહીં, ભગવાન મારી સામું જોતા કેમ નથી, ભગવાન મારું દુઃખ ટાળતા કેમ નથી. પછી બહુ તકલીફ પડે ને તો મનમાં એવા સંકલ્પ કર્યો કે ભગવાન હશે કે નહીં. ઘણા કહે છે કે ભૂત પ્રેત કે ભગવાન કે એવું કાંઈ છે જ નહીં. આવી રીતે જ્યારે હૃદયમાંથી ઉડી ગયેલા બલ્બ જેવો થઈને બેહે પછી એમાં શું હોય એકો? પરમાત્મા શ્રદ્ધાનો વિષય છે, ભગવાન શ્રદ્ધાથી ગ્રાહ્ય છે. માણસ શ્રદ્ધા ગુમાવે અને અજ્ઞાનને હૃદયમાં પધરાવે અને
પછી સંસારમાં કેવો બુડે એકો, પછી એની દયનીય દિશા થઈ જાય. ભક્તિ માતા ભગવાનને કહે છે, પ્રભુ કૃપા કરો મારું અજ્ઞાન ટાળો. અજ્ઞાન અદ્ભુત પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્નમાંથી ભગવાને હરિગીતાને પ્રગટ કરી છે. શાંતિથી સાંભળજો. મેં કાલે કહ્યું હતું, આ ઉત્સવ નથી, આ પારાયણ નથી, આ યજ્ઞ નથી, આ પ્રતિષ્ઠા નથી, આ છાવણી છે. આ છાવણીમાં શાંતિ રસ એક જ અહીંયા તમને અર્પણ કરવામાં આવે છે. અહીંયા બેસો, હૃદયમાં ઊંડા ઈશ્વર બેઠા છે એનો વિચાર કરો, ભગવાનમાં તમારું મન સ્થાપો. અહીંયા કોઈ ધમાલ નથી, હે, અહીંયા કોઈ ધતિંગ નથી, અહીંયા કોઈ હરિભાઈ નથી, અહીંયા કોઈનું સ્વાગત કે અહીંયા કોઈની નિંદા કે ટીકા નથી. અહીંયા તમે બેસો નિરાતે, ભગવાન માતાને ઉદ્દેશીને જે વાત કરે છે એ વાત તમે બેઠા બેઠા સાંભળો. 11 વર્ષની વયે ભગવાન સ્વામિનારાયણે પોતાની માતા ભક્તિ દેવીને શું વાત કરી હતી બેઠા બેઠા સાંભળો, બહુ કામ લાગે એવી છે. જ્યારે ભક્તિ માતાને શરીરમાં તાવ આવ્યો અને અંતિમ અવસ્થા આવી, શરીર છૂટવાની જ્યારે તૈયારી થઈ, શરીર રહેશે નહીં, હવે આ દેહ પડી જવાનો છે, આપણે મૃત્યુ ટાણું નજીક આવે ને ત્યારે આપણે ઉપદેશની બહુ જરૂર પડે, બહુ જરૂર પડે. એ ગરીબ ભગત હતા, 40 વર્ષ સુધી એણે મંદિરમાં સેવા કરેલી. નિષ્કળાનંદ કાવ્યના તો ખરેખરા જાણકાર, પણ અંતિમ અવસ્થાએ ગળાનું કેન્સર થયું હતું. હું એને જોવા ગયો હતો, ખાટલામાં સૂતા હતા. સંતોમાં એટલે કે અમારામાં હેત એને ખૂબ હતું. મૃત્યુ પોતાની આંખ સામે દેખાતું, ખબર હતી કેન્સર થયું છે. અમે એને ઘરે પધરામણીએ ગયા ત્યારે એને ખાટલામાંથી બેઠા કર્યા, પણ હાથ જોડીને પોક મૂકીને રડ્યા હતા. એણે મને કીધું કે સ્વામી, મોત આવી ગયું મને. મેં કહ્યું, શું વિચારો થાય છે? એણે રડતા રડતા એમ કીધું હતું કે આટલા વર્ષ ભક્તિ કરી પણ મોત આવ્યું ત્યારે એમ ખબર પડી કે હજી મારે અજ્ઞાનનો પાર નથી. એમ નહીતર મોત એટલે આપણે તો ભગવાનના ઘરે જવાની તક, પણ નથી ગમતું કે ઈશ્વરને ઘરે જવું ગમતું નથી. વિચાર શું થાય તો કે મરવું ગમતું નથી, અજ્ઞાન છે. અને આને કહેવાય અજ્ઞાન. પછી રડે પણ મૃત્યુ એને થોડો મૂકી દે. આપણું મોત આવશે અને આપણે મોતને જોઈને રડશું, અથવા તો આપણું આખું ઘર આપણી ફરતે બેસીને રડશે, તો એથી કરીને મૃત્યુ આપણું પાછું જતું રહે. અહીંયા આવ્યા પછી મર્યા કોણ નથી, વિચાર કરો. માણસ મોતને જોઈને રડે એ તો સમજ્યા રડે,
પણ મૂડી ભેગી કરી હોય ને મૂડી 2-5 લાખ એમાંથી ઓછી થઈ જાય ને તોય રાતમાં જાગીને રડે, મારી મૂડી વપરાઈ ગઈ, મારી મૂડી વપરાઈ ગઈ. માથે દેવું થઈ જાય એ તો રડે, મૂડી ઓછી થઈ જાય ને એ બહુ રડે છે. વિચાર કરજો, ભક્તિ માતાને અંત કાળે ઉપદેશ આપ્યો છે અને આ ઉપદેશ આપણને અંત કાળે બહુ કામ લાગે એવો છે. જે દિવસે આ શરીરમાંથી આપણે નીકળવાનું થશે, માં બાપ, પત્ની, પતિ, પુત્ર પરિવાર, આપણા બાંધેલા મકાનો, રહેવા ફરવાના સાધનો, આ બધું છોડીને જે દિવસે ઉપર જવાનું થશે તે દિવસે આ હરિ ગીતા બહુ કામ લાગશે. કારણ કે આ અંત વખતે આપેલો ઉપદેશ છે, માટે શાંતિથી સાંભળો, એક એક શબ્દનો વિચાર કરો, હૃદયમાં ઊંડે ઊંડે આ શબ્દોનો સંગ્રહ કરો. માં કહે છે કે અજ્ઞાન થકી મને બચાવો. હે, અજ્ઞાન કેવું જબરજસ્ત પ્રાણી હશે, અજ્ઞાન થકી બચાવો. અને પછી તો એ હરિભગત થોડા વખત જીવ્યા પણ મોક્ષ થાય એવી પરિસ્થિતિ નહોતી રહી. ત્યારે એને ખબર પડી કે હજી મને આટલું ઘરનું બંધન છે, હજી મને આટલું પત્નીનું બંધન છે, હજી મને આટલું છોકરાનું બંધન છે, હજી મને આટલું સંપત્તિનું બંધન છે, હજી મને આટલું આ શરીરનું બંધન છે, હજી મને આટલું આ લોકનું બંધન છે, અને મને ભગવાન લેવા આવે તોય મને આનંદ થાય એમ નથી. કે હો પ્રભુ, તમે આવ્યા, બહુ સારું કર્યું. ઘણા જન્મથી હે જગદીશ તમારી વાટ જોતો તો તમે મને તેડવા ક્યારે આવો, પણ ભગવાન તેડવા આવે ને તોય જીવ મોઢું બગાડી જાય. કેમ થાય, તમે આવી ગયા, બસ હવે તમે મને લઈ જશો, આઈ નહીં રહેવા દો, તમે મને લઈ જશો તો મારી પત્નીનું, મારા બાળકોનું, આનું આ બધાનું શું થશે, હે હરિ આ બધાનું શું થશે, મને ન લઈ જાઓ તો હારું, હું આઈ ના રહીશ, સત્સંગ કરીશ, મંદિર જઈશ, ભક્તિ કરીશ, હું માળા ફેરવીશ, મને તમે મારી ન નાખશો, મને નથી આવવું, માર નથી આવવું એમ કહેવાય. કારણ શું? બંધન. બંધનનું કારણ શું? અજ્ઞાન. કહો. અને માતા એમ કહે છે કે એ અજ્ઞાન થકી મારી રક્ષા કરો. અંતકાળ છે ને માતાનો, તાવ આવ્યો જ ખરેખરો, ડોક્ટરો આવીને જતા રહ્યા, તાવનો કોઈ ઉપાય ઇલાજ ન થયો. હે, ને પછી ભગવાને જ્ઞાન દીધું ને માતા પૂછે છે, બોલો હવે, હવે ડોક્ટરની દવા કામ નથી લાગી, હે હવે તમારી જ્ઞાનરૂપી દવા જ કામ લાગે, એનો ઉપયોગ કરો. ખોપાળામાં એ હરિભગતને કેન્સર થયું હતું, એની ખબર કાઢવા હું ગયો હતો. એને ઘરે જઈને બેઠા એટલે એ આવીને પગે લાગ્યા, ગળે એને ગળે જ કેન્સલ હતું, ગળું હોજી ગયું હતું. પછી મેં એને પૂછ્યું, મેં કીધું કેમ છે, તો કે સારું છે. મેં કીધું તમે જાણો છો, તો કે હા. તમને કેન્સર છે એ તમારા છોકરાએ તમને કીધું છે, તો કે નહીં પણ સમજી જવાય ને.
મેં કહ્યું, છોકરાએ ન કીધું હોય તો કાંઈ નહીં, હું તમને કહું છું, તમને કેન્સર થયું છે. તો કે હા સ્વામી. મેં કહ્યું, તમે એક મહિનો જીવશો. તો કે હા સ્વામી. મહિના પછી આ શરીર છોડી દેવું પડશે. તો કે તૈયાર બેઠો છું. મેં કીધું, કાંઈ કસર હોય તો ભક્તિ ભજનને પ્રાર્થના કરી વાળો. મને કે તૈયાર છું. મેં કીધું, હજી તમારી પાસે એક મહિનો છે, તમારે કાંઈ સમજણ પાકી કરવાની બાકી હોય તો કરી વાળો. કોઈ જગ્યાએ હેત રહી ગયું હોય તો એ કાંઈક સમજણથી, જ્ઞાનથી, ધ્યાનથી, માળાથી તોડી નાખો અને ઈશ્વરમાં જોડાઈ જાઓ. એક મહિનો તમારી પાસે છે. ત્યારે હરિભક્તે એમ કીધું કે એક મહિનો છે પણ મારે તો એક દિવસની જ જરૂર નથી. કેમ? તો કે અત્યારે તૈયાર છું. અત્યારે એક મહિનો છે ખરો, પણ ભગવાન જો લેવા આવતા હોય તો અત્યારે તૈયાર જ છું. મેં કાંઈ બાકી નથી. તો કે કશું જ મારે બાકી નથી. એના શબ્દો, કાંઈ મારે બાકી નથી. બોલો. મેં કહ્યું, આ આ છેલ્લો છોકરો પરણાવવાનો બાકી છે એ. ત્યારે ડોહે એમ કીધું કે મારે શું છે, ભણશે એની મેળે, મારે કાંઈ બાકી નથી. તમે તૈયાર છો? તો કે તૈયાર છું. બોલો. એને ખબર હતી કેન્સર છે, મોત આવે છે, પણ હાવ તૈયાર બેઠેલા, ક્યાંય બંધન નહીં. નહીતર મંદિરે સેવા કરતા તમને એવું ન લાગે કે આ બહુ મોટા હરિભગત છે. સંતો કે એવી રીતે સેવા કર્યા કરે મંદિરે દોડવા માટે, પણ મોત આવ્યું ત્યારે રાજી થયા હતા. નગર છોકરા બધા સંપત્તિ વાળા, ચાર ઘર સ્લેબ બંધ, સુખી. પણ એણે એમ કીધું હતું કે મારે એક દિવસ જોતો નથી. એમ હરિએ મને મહિનો અગાઉ ખબર આપી, પણ અત્યારે લેવા આવે તોય હું આનંદથી જવા તૈયાર છું. આ શરીર છોડીને આ આ કહેવાય જ્ઞાન. હવે આપણે હૃદયમાં વિચાર કરવો જોઈએ. કો તો 5 મિનિટ આપું તમને, હરી લેવા આવે તો તૈયાર છો? તમારે બધું પૂરું થઈ ગયું? કયો તો ખરા પૂરું કે બાકી છે કઈ? અમુક અમુક ઉંમર લાયક ને હવે પૂરું થઈ જ ગયું હોય ને, માથે વાળ ધોળા થઈ ગયા હોય અને હવે શું બાકી હોય? બધાએ ધંધા કરી વાળ્યા હોય, કોઈ ધંધો બાકી ન રાખ્યો હોય એટલે પૂરું થઈ ગયું ગણાય. મને તો નવા એ લાગે છે કે વર્ષો સુધી સત્સંગ કર્યા પછી પણ જીવ બંધનથી છૂટો થતો નથી. એણે કોણ જાણે કેવી જાતનો સત્સંગ કર્યો, ખબર નહીં એણે કેવા ગુરુ કર્યા, ખબર નહીં એણે કેવા સાધુનો સમાગમ કર્યો, નથી ખબર એણે કેવા શાસ્ત્રો વાંચ્યા, ખબર નથી એણે શું ભજન કર્યું, શું ચિંતવન કર્યું. એ માણસ માયામાંથી છૂટો થતો જ નથી. કહો, ખબર નહીં શું એને વાંધો આવી ગયો ખબર નહીં. થોડા દિવસ પહેલા એક ભગત આવ્યા હતા, મને તો એમાંથી બહુ આમ ઘણું જાણવા મળ્યો. એ કહે છે કે ભાઈને વિઝા મળી ગયા. વિઝા ઉપરથી તો મને બહુ વિચાર આવ્યા. મેં શેના વિઝા? મને કે અમેરિકાના વિઝા મળી ગયા. બધા ખુશ હતા. મેં પ્રશ્ન કર્યો હતો કે તમે અચાનક અમેરિકા જવા તૈયાર થયા? તો એમણે એમ કહ્યું હતું કે સ્વામી, ભગવાનની ને તમારી દયાથી જલ્દી વિઝા મળી ગઈ, આ જ મહિનામાં.
એટલે બહુ રાજી હતા એ, એટલા બધા ખુશ હતા કે મારે અમેરિકા જવાનું. મેં પૂછ્યું કે એકલા જાવશો કે ફેમિલી સાથે લઈ જાવ, તો કે એ બધાને પછી લઈ જઈશ, અત્યારે તું એકલો જાવ, ત્યાં બરોબર સેટ થઈ જાવ પછી લઈ જઈશ બધાને. પછી આના ઉપર મને વિચાર બહુ આવ્યા, મને એમ થયું કે જલ્દી અમેરિકા જવાનું થઈ ગયું તો પોતે તો એટલો બધો રાજી છે, પણ એના ભાઈઓ ને એના પુત્ર પરિવાર ને એની પત્ની ને બધાય રાજી છે, બધાય ખુશ ખુશ. પછી મને મનમાં એમ થયું અમેરિકા જવાના વિઝા મળ્યા તો આટલા બધા ખુશ થઈ ગયા, અક્ષરધામમાં જવાના વિઝા મળે તો કેટલા ખુશ થઈ ગયા. એ વળી તત્કાલ મળી જાય મહિનાની અંદર તો કેટલા બધા રાજી થઈ જાય, કેમ લાગે છે તમને? આખું ઘર રાજી થઈ જાય ને કે હા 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 હવે જશે અમારા ભાઈ. પછી આપણે કહીએ કેમ એટલા બધા ખુશ, તો કે અક્ષરધામમાં જવાના વિઝા મળ્યા ને મહિનામાં તત્કાલ ડોક્ટરે કીધું કેન્સર છે ને એક મહિનામાં તમને અક્ષરધામ મળશે, હોય નહીં હા, ખુશ ખુશ થઈ જાય કે બીજું કાંઈ. એ તો રાજી થઈ જાય, પણ એના ભાઈઓ કુટુંબ પરિવાર બધાય રાજી થઈ જાય. હે પત્ની એમ રાજી થઈ જાય કે મારા પતિ અક્ષરધામમાં જશે અને અક્ષરધામ મળી ગયું લ્યો. છોકરા એમ રાજી થાય કે મારા પપ્પાને અક્ષરધામ મળી ગયું, પછી અમને પપ્પા લેવા આવશે, અમને મળશે, પપ્પા ત્યાં સેટ થઈ જાય પછી આપણને સેટ કરશે, થઈ જાય રાજી થાય કોઈ. પછી મને ખૂબ વિચાર આવ્યો અમેરિકાના વિઝા મળે તો માણસ આટલો બધો ખુશ થઈ જાય, તો અક્ષરધામના વિઝા મળે તો એ કેટલો રાજી થવો જોઈએ, બેહદ રાજી થવો જોઈએ ને. અક્ષરધામમાં જવાનું નજીકમાં આવે ને કમ ભાગે એના એ ગાંડો ન થઈ જાય, એટલો બધો ખુશ થઈ જવો પડે કે એને હૈયું હાથ ન રહેવું જોઈએ, ગાંડો થઈ જવો, પાગલ થઈ જવો જોઈએ, આહા મારે તો હવે જલ્દી ભગવાન પાસે જવાનું. પણ આ ક્યારે બને ખબર છે? અજ્ઞાન જાય ને ત્યારે બને, એ પહેલા અશક્ય છે. એટલે સાધુ સંતો પોકારી પોકારીને કહે છે ભલા છે ને તમે સમય ફાળવી અને સત્સંગ કરી અને સત્સંગ હૃદયમાં ઉતારી અને તમારા હૃદયમાં પડેલી જે મૂર્ખતા મોહમાયા અને અજ્ઞાનતાને તમે વહેલી તકે ભડાકે દો અને એમાં મોડું ન કરશો, એમાં મોડું કરવા જેવું નથી. આજે આપણે જનક વિદેહી જેવા થવા માગીએ તો થઈ શકીએ એમ છીએ, કોઈ એવી મૂર્ખાઈ ન કરે કે ના આપણાથી એવું ન થવાય, એમ ન થવાય કોણ કે છે, થવાય જ. આજ પણ આપણી પાસે વચનામૃત ને ભગવદ્ ગીતા જેવા શાસ્ત્રો છે, આપણાથી કેમ ન બની શકાય? પણ અનેક જન્મના પુણ્ય ઉદય થયા હોય તો એ શક્ય બને, નહીતર મુશ્કેલી જેવું તો કહેવાય. માટે વિચાર કરો, આ કથા તો પ્રેક્ટિકલ વિચારવાની કથા છે, આમાં આપણે રોકાતા જઈશું. તમે શાંતિથી વિચાર કરતા જાઓ હૃદયમાં અને લગાવતા જાઓ, કથા લગાવતા જાઓ. શિક્ષક છોકરાને દાખલો લખીને આપે તો એને ગણવું પડે ને, બે ને ત્રણ પાંચ ને પાંચ ને બે હાથ ને પછી આ ને તે ને પછી આખો દાખલો લગાડવો પડે તો પછી કમ્પ્લીટ હિસાબ થાય. એમાં તમને અહીંની કથામાંથી દાખલા આપવામાં આવે છે, તમે બેઠા બેઠા ગણો. એક ભાઈને કેન્સર થયું તો એ રોયા, એકને કેન્સર થયું તો કે મારે એક દિવસનો સમય જોતો નથી, ઈશ્વરે મને મહિનાનો આપ્યો એ વધુ છે એ, અને એકને અમેરિકા જવાના વિઝા મળ્યા તો ખુશ ખુશ થયો,
હવે આપણે આપણા જીવનમાં જુઓ, આપણે રોઈએ કે એમ કહીએ કે એક દિવસ વધારે છે, જરૂર નથી, કે અતિશય રાજી રાજી થઈ જઈએ, ગણો બેઠા બેઠા કેમ થાય? આંગળીઓ ઊંચી કરાવું? રડો તેમ હો તે આંગળી ઊંચી કરો, કહો તો આંગળી ઊંચી કરાવું, કારણ આમાં મને બધી જ છૂટ છે. કારણ કે આ છે ને સત્સંગ છે, આ છાવણી છે, છાવણી. હોવ આમાં તો જીવના હૃદયમાં ઊંડે ગરી ગયેલી માયા એને ત્યાંથી હલબલાવીને જગાડવાની, કે ઊભી થઈને ભાગ, તું ઊભી થઈને અહીંથી રવાના થા. માયા ઓળખાવી તો જોઈએ ને, કે આ અમારામાં બેઠી છે એમ ખબર તો પડવી જોઈએ ને. ઝીણાભાઈ બીમાર પડ્યા હતા, સત્સંગમાં વાત બહુ પ્રસિદ્ધ છે. આપણે રોજે મંદિરમાં કથા કરીએ છીએ, એમાં થોડા દિવસો પહેલા ઝીણાભાઈ નું આખ્યાન આવ્યું હતું આખું. એમાં વાત એવી આવી હતી કે ઝીણાભાઈ માંદા છે એવા સમાચાર મહારાજને જ્યારે ગઢડે મળ્યા, ત્યારે શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર સવાર થઈને ગઢડાથી ઝીણાભાઈને મળવા માટે પ્રભુ પંચાળા આવ્યા છે. ઝીણાભાઈ બીમાર હતા, શ્રીજી મહારાજ એમની ખબર કાઢે છે, પાસે પ્રભુ બેઠા. ભગવાનને ઝીણાભાઈએ સૂતા સૂતા હાથ જોડ્યા, પણ આ ઝીણાભાઈની પરીક્ષા હતી. આપણે વર્ષો સુધી સત્સંગ કર્યો હોય ને, એની પરીક્ષા વચગાળામાં આ સત્સંગમાં લેવામાં આવતી નથી. ઘણા સત્સંગ પરીક્ષાઓ કાઢે છે, પણ એ કેવી? મૌખિક. બોલો, ઘનશ્યામનો જન્મ ક્યાં થયો હતો? સપૈયામાં. આ શરીર કેટલા તત્વનું? તો 24 તત્વનું. આવી પરીક્ષા લેવાય છે, પણ એ બધી પરીક્ષા પેલી કહેવાય ને 6 માસિક પરીક્ષા, કે ખોટી પરીક્ષા કહેવાય. એમાંથી રિઝલ્ટ મળે કે નોકરી મળે કે એવું કાંઈ નહીં, એ ખોટી પરીક્ષા એવું કહેવાય. સત્સંગમાં છેલ્લે એક પરીક્ષા લેવાય, છેલ્લે. એ ઠાકોરજી પોતે ઇન્ટરવ્યુ લે પછી, કે તારા આટલા વર્ષના સત્સંગમાં તું જે શીખ્યો છો એની અત્યારે હવે પરીક્ષા આપ દીકરા, તે જે કર્યું હોય એની પરીક્ષા આપી દે. એ ઘડી આપી દેવી જોઈએ બધી, તમે જે ભણ્યા હોય બોલો. હા, કોકની ક્યારેક ક્યારેક વચમાં લેવો, કઈક અચાનક આફત્તિ આવી જાય ને તો સમજી લેવું કે આ પરીક્ષા આવી. પછી હૈયા માંડે ડોલવા ને માંડે મન મૂંઝાવા, ત્યારે સમજવાનું કે આપણે તૈયારી છે નહીં, કાચા છીએ, તૈયારી નથી. ઝીણાભાઈની પરીક્ષા લેવા ભગવાન બેઠા. ઝીણાભાઈનું આયુષ્ય પૂરું થઈ ગયું હતું. ભગવાન સમજ્યા છે કે હવે આનો દેહ રહેશે નહીં, એટલે મહારાજે એમ નક્કી કર્યું કે પહેલાં એમની પરીક્ષા લેતા પહેલાં એમની માતાની પરીક્ષા લઈ આવો. પછી ઝીણાભાઈની ખબર પંતર પૂછીને પછી એમની માતા પાસે ગયા છે. ડોશીમાને જયનારાયણ કહીને પ્રભુ પાસે બેઠા, મહારાજને બેસવા માટે ચાકડો આપ્યો છે. અને પ્રભુ પછી માજીને એમ કહે છે કે ડોશીમા, તમારા દીકરા ઝીણાભાઈને જૂનાગઢનું રાજ્ય મળે તો કેમ? મહારાજ, તો હું બહુ રાજી થાઉં. ભગવાન કહે છે કે એના કરતાં વડોદરાનું મળે તો, ઓહો, તો હું બહુ રાજી થાઉં. પ્રભુ કહે છે કે એના કરતાં તમારા ઝીણાભાઈને ઇન્દ્રપુરીનું રાજ મળે તો, ઓહો, તો હું બહુ રાજી થાઉં. પ્રભુ કહે છે કે એના કરતા એ ઝીણાભાઈને અમે સત્યલોકની ગાદીએ બેસાડીએ તો, ઓહો પ્રભુ, તો હું બહુ રાજી થાઉં. ત્યારે ભગવાને પ્રશ્ન કર્યો
કે ઝીણાભાઈ તો ત્યાં હોય ને તમે અહીં હો, તમને ઝીણાભાઈ દેખાય નહીં, એ રાજ્ય કરતા હોય એ પણ તમને દેખાય નહીં, અને તોય તમે કેમ બહુ રાજી થાવ? ડોશીએ જવાબ આપ્યો તો, મહારાજ હું એમ માનું કે મારો ઝીણો બહુ સુખી છે એટલે મને બહુ આનંદ થાય. શ્રીજી મહારાજ ડોશી માને આટલી વાત કરીને પછી એમ બોલ્યા, તો માજી તમારા દીકરાને અમે અક્ષરધામનું રાજ્ય આપીએ છીએ, તમે રાજી ને? હા મહારાજ, હું બહુ રાજી. આવી રીતે ડોશીને જ્ઞાન ગળે ઉતાર્યું, કેમ જે ઝીણાભાઈ ને ધામમાં તેડી જવાતા. ડોશીમાને કીધું કે તમારે એમ માનવાનું કે મારો દીકરો ભગવાનના ધામમાં જઈ મહાસુખ ભોગવી રહ્યો છે. તો કે તો મહારાજ બહુ સારું, હું એમ માનીશ. માનવાની પણ મજા છે, કલ્પનાનો આનંદ બહુ જબરજસ્ત હોય છે. માણસ ઘણી વખત કલ્પનામાં કલ્પનામાં મહાદુખી થાય છે અને કલ્પનામાં કલ્પનામાં મહાસુખી થાય છે. ચાહે તો પોતાના મનના સંકલ્પથી માણસ આનંદના મહેલો સર્જી શકે છે, પોતે ચાહે તો મનમાં એવા સંકલ્પ કરવા માંડે કે ઘરે હોતો હોય તો એવું લાગે કે હું નરકમાં પડ્યો છું, જેલમાં પુરાણો છું. એટલું તો ખાલી મનના ચિંતન પર આધારિત છે. ડોશીમાં કે હું એમ માનું કે મારો ઝીણો સુખી છે એટલે મને આનંદ આવે, એ માન્યતા માણસને સુખ આપે છે. કોઈ માણસ માન્યતા ઉડાડી ન દે. ઘણા એમ કે એ તો મનની માન્યતા છે, પણ માન્યતામાં જ મજા છે. બોલો, આપણો સગો કોક મરી ગયો હોય ને આપણને અહીં ખબર ન હોય, આપણને છે કઈ ચિંતા? એ મરી ગયો હોય ને 10 કલાક થઈ ગયા હોય, 5 કલાક થઈ ગયા હોય, આપણને ખબર ન હોય ત્યાં સુધી આપણે કેવા મજામાં હોઈએ? આવીને ખબર આપે તમારા ફલાણા દીકરા ફલાણા મરી ગયા છે તો દુઃખી થઈ જાય. એ મરી ગયો ત્યારે દુઃખી નહોતા આપણે થયા, કાં એ મરી ગયો એવા સમાચાર જાણ્યા ત્યારે દુઃખી થયા. માટે માન્યતાનું છે ને જે છે તે. અને એમ માનો કે ના દીકરો સુખી છે મર્યો નથી તો કાંઈ દુઃખ ન થાય આપણને. ડોશીમાને ભગવાને એવું સમજાયું કે તમારો દીકરો અહીં કરતા અનંત ગણો હવે સુખી થશે, એને અમે ધામમાં લઈ જઈએ છીએ, તો ડોશીમાં બહુ રાજી થઈ ગયા. આપણા કોઈ સગા વાલા કે મૃત્યુ પામે તો આપણે એવું માની શકીએ ખરા કે મહાસુખી થઈ ગયા એમ? આ તો ખાલી પૂછ્યું વચમાં. આપણા પિતાશ્રી કે માતુશ્રી કે પત્ની વયા જાય તો આપણે એમ માનીએ હાશ ગયા ડખામાંથી, હવે શાંતિ થઈ ગઈ એના જીવને. હા એ તો હું મારું તારું ને ઉકળાટનો ભાર નહોતો. આ દુનિયા કંકાસથી ભરેલી છે ને એમાંથી એને નિરાશ થઈ છુટકારો થયો ભાઈ. માની શકાય એમ છે? ન મનાયો. એવી વસ્તુ જ જોદી છે. ડોશીમાં તો આવી રીતે ભગવાનની પરીક્ષામાં ભગવાનને પાસ કરાવ્યા એટલે થયા. પછી પ્રભુ ઝીણાભાઈ પાસે આવ્યા અને ઝીણાભાઈને મહારાજે એમ પૂછ્યું કે ઝીણાભાઈ આયુષ્ય પૂરું થઈ ગયું છે, તમે કયો તો તમને જીવાડીએ અને કયો તો દેહનો ત્યાગ કરાવીએ. આ પરીક્ષા શરૂ થઈ. આમાં આપણે આપણું વિચારતું જવાનું. હો માની લો કે આપણને એમ પૂછવામાં આવે કે હવે તમારું આયુષ્ય પૂરું થઈ ગયું છે. કોઈ આપણને પૂછે, મનો કોઈ સંત એવા મહાન હતો હોય ને આપણને પૂછે કે તમારું આયુષ્ય પૂરું થઈ ગયું છે, હવે તમે કયો તો તમને જીવાડીએ અને કયો તો આ દેહમાંથી તમને હવે બારા કાઢીએ, શરીર છોડાવી દઈએ, બોલો આપણે એને શું કહીએ? મહાત્માઓ બોલો, આપણે બધું મૂક્યું છે ને, આપણે ક્યાં કાંઈ વાંહે રોવે એમ છે કોઈ?
અમારે તો માય નહીં, બાપય નહીં, દીકરાય નહીં, પત્ની નહીં, હગાય નહીં, કાંઈ નહીં, માથે હાવ મુંડન. અમારે શું વાંધો, એ અમારા નામની કોઈ મિલકત નહીં, અમે સાર્વજનિક ને, અમે જ્યાં રહીએ સાર્વજનિક. વિચાર કરો, કયો આપણને કોઈ પૂછે તો શું જવાબ દઈએ એ હું તમને પૂછું છું. ઝીણાભાઈએ ભગવાનને હાથ જોડ્યા અને એમ કીધું તું કે મહારાજ, મારે જરાય જીવવાની ઈચ્છા નથી, મારું આયુષ્ય પૂરું થઈ ગયું હોય તો મારા દેહને સુખેથી તજાવો, આ દેહ છે એ જ દુઃખનું કારણ છે, આ દેહ જ મળરૂપ છે, આ દેહ જ પાપરૂપ છે, આ માયાના દેહને, આ હાડ માંસના આ અશુદ્ધ મલિન શરીરને જલ્દી છોડાવો, આ પ્રાર્થના કરી દી ઝીણાભાઈ. સારું, એક પરીક્ષામાં પાસ થયા, હવે બીજી પરીક્ષા કરે છે. ભગવાન કહે છે, તમને કયા ધામમાં લઈ જઈએ, કેમ જે અમારા અનેક ધામ છે, તમે કહો તે ધામમાં તમને અમે લઈ જઈએ. શેરદીપ, વૈકુંઠ, ગોલોક, હા, અક્ષરધામ, કયા લોકમાં તમારે રહેવું છે? આ બીજી પરીક્ષા થઈ પછી શરૂ. ત્યારે ઝીણાભાઈ કે, મહારાજ તમે તો અપાર છો, મોટા છો, અમને એમાં લાંબી ખબર ન પડે, પણ હાથ જોડીને એટલું માગું છું કે જે ધામમાં તમે બિરાજમાન છો અને જે ધામમાં મૂળજી બ્રહ્મચારી ને ગોપાલ સ્વામી ને મોટીબા વગેરે ભગવત ભક્તો તમારી સેવામાં હાજર રહ્યા છે, તે ધામમાં તમારી આગળ મને ગોપાલ સ્વામી ને મુક્તાનંદ સ્વામી ભેળો મૂકો. આ બીજી પરીક્ષામાં પાસ. અને હવે ભગવાને ત્રીજી પરીક્ષા કરી છે. પ્રભુ કહે, ઝીણાભાઈ આ હઠીનું કાંઈ કહેવું છે? અહીં પકડાઈ જાય એવું હતું, પણ ત્યાંય ઝપટમાં ન આવ્યા. આ હઠીનું કાંઈ કહેવું છે? હઠીને ઊભો તો, હઠી એટલે કોણ? ઝીણાભાઈનો દીકરો. ઝીણાભાઈની અંતિમ ક્ષણો ગણાઈ રહી છે અને એનો દીકરો હઠી કુમાર એ બાજુમાં ઊભો છે અને ભગવાન એની સામે આંગળી સીંધીને એમ કહે છે, ઝીણાભાઈ આ હઠીની કાંઈ ભલામણ કે એને કાંઈ વાત કરવી છે, કાંઈ કહેવું કરવું? અને ત્યારે ઝીણાભાઈ એમ કીધું તું, કાંઈ કહેવું નથી, કાંઈ ભલામણ કરવી છે તો કે જરાય નહીં, કાંઈ કહેવું કારવવું નથી, કશું નહીં. તો ભગવાન કે, એની ભલામણ મને કાંઈ કરવાની છે તો કે તમને નહીં. પ્રભુ કે, કેમ નહીં? તો કે, મહારાજ હઠી સત્સંગી રહેશે તો તમે એની ખબર રાખવાના જ છો, એટલે મારે ભલામણ કરવાની જરૂર નથી. અને હઠી જો તમારો આશરો અને સંતોનો સમાગમ નહીં રાખે તો તમે એની રક્ષા કરવાના નથી, એટલે મારે ભલામણ કરવાની જરૂર નથી. આમય જરૂર નથી ને આમય જરૂર નથી, આમ કહ્યું પણ ભલામણ ન કરે. અને પછી ભગવાને ઝીણાભાઈનું શરીર છોડાવ્યું અને પરમાત્માએ એને પોતાનું દિવ્ય પદ આપ્યું. આ પરીક્ષા થઈ હતી, પણ એ પાસ થઈ ગયા. એટલે પાસ થવું કઠણ છે. આ સત્સંગમાં બેસીને આપણે એ વિચાર કરવાની જરૂર છે કે ઝીણાભાઈ જેટલી ભગવત નિષ્ઠા, ઝીણાભાઈ જેટલો દેહનો અભાવ, ઝીણાભાઈ જેટલી સમજણ, ઝીણાભાઈ જેટલું જ્ઞાન ને ભગવાનમાં પ્રેમ આપણને છે કે નહીં? નથી કે છે? ન હોય તો એ વહેલી તકે કરો,
આ સમજવાનું આટલું જ છે, નહીતર ક્યાંય મરી જાવ હાઈવે નંબર 8 ઉપર. કોઈ બાપોએ વાહે પાંચમું નાળિયેર ફોડે એમ નથી, સમજ્યા? ભોજો ભગત કહે કંઠ વળાવી તરત બીજાને ગઈ. કોઈનું આ દુનિયામાં કોઈ નથી એ હાવ સિદ્ધાંતની વાત છે, પણ મૂર્ખા આ વાતને કોઈ સમજે એમ જ નથી. જેના ઉપલા માળ ખાલી છે, જેને ઘર બાર બૈર્યા છોકરાને પૈસા ધંધો સિવાયનું કાંઈ દેખાતું જ નથી, હે, એવા અજ્ઞાની શિરોમણી મૂર્ખ શિરોમણીને આ હરિગીતાની કથા શું કામની છે? તો આ કથા તો ભગવાનને માટે મરણીયો થયો હોય એને ઉપયોગી થાય એવી છે. એકડે એકથી ભણાવવાનો છું, એકે એક શ્લોક. અજ્ઞાન આખ્યસ્ય, આ અજ્ઞાનની નિવૃત્તિ કરો એમ માં ભગવાનને પ્રાર્થના કરે છે અંતકાળે. એટલે હું તમને બધા અંતકાળના દાખલા દઉં છું, અંતકાળે શું થાય એમ. અને પછી આપણે વિચારા કરો. એક ભાઈ મને મળ્યા હતા, સમજ્યા, મને કે તમારી કથા સાંભળું છું ત્યાં મને કાંઈક થઈ જાય છે. મેં કીધું શું થઈ જાય છે? તો કે આમ બધું સુનસુન થઈ જાય છે, કે સુનમુન થઈ જાય છે. પછી શું કરો તમે? તો કે પછી હું મુજાવા માંડું. પછી કે કથામાં આવતો બંધ થઈ જાઉં. તઈ તો ખરો મરદ લે, ઈ કે પણ આમ લાગી જાય તમે બોલો એ હો હરું નીકળે છે, આમ લાગી જાય ને પછી કાંઈક બધું એવું થવા માંડે છે, તે બધામાંથી આમ પ્રેમ ઓછો થઈ જાય કે બધામાંથી હેટ તૂટી જાય કે પછી મને કે હું મુજાઈ જાઉં. મેં કીધું મુજાવું ન હોય ભરાઈ જા બીજું આખો માયામાં ચોટલી હોદી, તું મુજાઈ જા ને બીજું શું કરે તારે. અને વાત સાચી છે, મુજારો થઈ જાય. ગોપાલ સ્વામી મંદિરમાં બેઠા હતા ને એક ભગતે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, હે દિનબંધુ, મારા કામ ક્રોધ લોભ મોહ મદ માયા ઈર્ષ્યા અભિમાન બધું ટાળો. ગોપાલ સ્વામી બેઠા બેઠા સાંભળે, પછી રોજ પ્રાર્થના કરે ને સ્વામી રોજ સાંભળે. ગોપાળાનંદ સ્વામીને એમ થયું એકવાર કે આ ભગત કાયમ પ્રાર્થના કરે છે ભગવાનને, મારું બધું જ ટાળો તો આજ એનું બધું ટાળી દઈએ. એટલે ગોપાળાનંદ સ્વામીએ સંકલ્પ કર્યો કે આ ભગતની તમામ વાસના, તમામ મોહ માયા કામ ક્રોધ લોભાદી ટળી જાવ. એટલે બધું ટળી ગયું, હા, બધું ખલાસ. દર્શન કરીને સ્વામી આગળ આવીને બેસી ગયો. સ્વામીએ પૂછ્યું કે તમે બધી પ્રાર્થના કરતા હતા ને કે મારે બધું ટળો એટલે તમારું બધું ટાળ્યું, તમારા કામ લોભ મોહ વાસના સંસારમાં પ્રીતિ બધું સાફ, બોલો ટળી ગયું ને બધું? તો કે હા બધું ટળી ગયું. પછી એમને બેઠા, સ્વામી કે હવે? તો કે કાંઈ ગમતું નથી. કેમ? તો કે મને કાંઈ ગમતું નથી. સ્વામી કે પણ વાંધો શું આવ્યો? તો કે મને કાંઈ ઘાટ સંકલ્પ થતા નથી. મને ઘાટ થવા જોઈએ ને ઘરના, મારી મમ્મીના, મારી પત્નીના, છોકરાના, ધંધાના, તો મને હાવ સુનમુન થઈ ગયું છે કે મને કોઈ સંકલ્પ જ થતો નથી, હાવ ઠંડુ ઠંડુ હાવ બધું બંધ થઈ ગયું કે. સ્વામી કે એમાં વાંધો હું? તો કે લે મને ગમતું નથી, પણ તમે કહેતા ને મારું બધું ટળો. તો કે કહેતો ખરો પણ મને ખબર નહીં ટળે તો આવું થાય એમ. તો કે આ તો નથી ગમતું, માટે મને હતું એમ નામ કરી દો. સ્વામી કે એવું કરીને કામ શું છે? તો પણ ઘરે જવાનું મન નથી થતું. સ્વામી કે પણ ઘરે તારે જઈને કામ શું છે? તો કે લે મને ગમે કેમ આવી રીતે? સ્વામી કે હતું એવું કરવું છે? તો કે એવું કરવું છે. સ્વામી કે હતું એવું થઈ જાવ? હતું એવું થઈ ગયું. બધાએ સાંભળ્યા હો, એટલે ઉપડ્યો તરત. હવ લેંઘો ખીંખેરતો ને
આ તો મરાઈ ગયા કે બધી માયા ટળી જાત, લ્યો ટળી જાત. પછી કોઈ દી પ્રાર્થના કરે કે મારું બધું ટળો એમ. આપણો સત્સંગ આવો છો બધો. હા, એક ભગત કે હું પ્રાર્થના તો કરું છું ભગવાનને રોજ કે હે ભગવાન મારી બધી મોહ માયા ટળો, પણ હૃદયમાં બીક લાગે છે કે રખે ભગવાન પ્રાર્થના સ્વીકારી લેશે તો પાસે બધું શું થશે, સ્વીકારી લે તો. પ્રાર્થના કરે ને પાછા મરદ બીવે હો કે પ્રાર્થના પ્રભુ સ્વીકારી લેશે તો શું થશે. ઘણાય પ્રાર્થના કરે કે હે ભગવાન અક્ષરધામમાં તેડી જાઓ, પણ પાછી બીક લાગે હો તેડવા આવશે તો ઉપાય થશે. ઘણી વખત નથી આપણે રસ્તામાં કોઈ મહેમાન મળે તેને વાત કરતા કે અમારે ઘેરે આવજો, પણ માલકર બીક લાગે કાળ આવશે તો વળી ખર્ચો થશે 5-25 નો. પણ મુખેથી તો કહે જ કે આવજો આવજો આવજો, પણ હૃદય બીતું હોય કે આવશે તો, ન આવે તો સારું એમ. એમ આપણી બધી ભક્તિ ને પ્રાર્થના ને એ બધું આવું ખોટું છે, આવું ખોટું સમજ્યા. હૃદયના ઊંડાણમાંથી વાત સમજવાની સમજાણી નથી ને ખોટે ખોટા મય અડધા તો ધતિંગ જ કરે છે. હા, અમારા માય ને તમારા માય ભગવાનના નામે ડીંડક બહુ આવેલું છે સમજ્યા. એ માલિક અડધું અડધું ધતિંગ જ હાલે છે. ક્યાંય હાચા ભગત કોગ જડે તો આવો, બાકી પાખંડી બધા પેટ ભરા ખાન પાન ને ખોળે ને રખીડ્યા કરે એમને. ભગવાનના નામે બધું હાલે, નો રળવું પડે નહીં મહેનત, અને કાં તો ઘણા જુગાર ખેલે કે ભગવાનને માનની તો ખરા, માનની કદાચ મેળ ખાઈ જાય એમ. તેથી કહેતા ઘણા સટ્ટો લગાડી લાગી જાય થારું એમ. એમ ભગવાનને માનીએ ને ભગવાન જો કૃપા કરી દે ને પૈસાવાળા થઈ જાય તો એમ. એવી રીતે માને ઈશ્વરને, ઈશ્વરને માને છે ઘણા. આપણને એમ લાગે કે આના કરતાં ન માનતો હોય તો સારું, આના કરતાં ન માને તો સારું. ભગવાન તે શું કાંઈ આ કોઈ રમત છે? એની આગળથી શું માયા મેળવવાની એક વાત તમે શીખ્યા છો? ભગવાન પાસે અને સંત પાસે કોઈ દિવસ માયાનો સંકલ્પ લઈને જવું જ નહીં. એ માયા દેવાની ઈચ્છા રાખતા જ નથી, એને તમને માયા આપી જ નથી. માયા છોડાવીને ભગવત ભક્તિ તમને કરાવી છે, તમને પરમાત્માની સાનિધ્ય મહા અલૌકિક સુખના ભોગતા બનાવવાની આશા લઈ અને ભગવાનને ભગવાનના સંતો બેઠા હોય છે એની પાસે આ લોકના બધા ગીંગા અને ગુંગા લઈને માણસો પહોંચી જાય છે. સારું નથી તત્વની દ્રષ્ટિએ સમજો તો. એમાં વળી આ વડોદરા નગરી તો સંસ્કારી નગરી કહેવાય છે, શિક્ષિત નગરી. મને લાગે છે આમાંથી કોઈક સમજે સમજે, કદાચ ભણેલા છે એટલે સમજશે. કેટલા ને સમજાય ખબર પડી છે? 13 દી પૂરા થાય ત્યારે ખબર પડે કેટલાને કેટલું ને શું સમજાણું. એ સમજાવવા તો બેઠા, સમજાય તો વાત સારી છે, પણ બહુ કઠણ છે, બહુ કઠણ છે, નથી સમજાતું. સમજે છે એ નથી સમજતા. હે, શબ્દાર્થ સમજે છે એના જીવનમાં ચરિતાર્થ થતું નથી. હે, પ્રયોગ જાણે છે છતાંય પ્રેક્ટિકલ થતું નથી. દિવસો ટૂંકા થાય, દિવસો ટૂંકા થાય, એક પછી એક દિવસ જાય. આ છાવણીનો બીજો દિવસ ગયો, આમાંથી કેટલું મળ્યું ને કેટલું પાયમાં ને કેટલું સંગ્રહ થયો એ તો કોક સ્ટોક કરવા બેઠો હોય તો ને. બાકી ઘણા તેમ માને છાવણી છે, હાલો જઈએ ઘડીક મારા ભાઈ વાહરવા, ઠીક પડે, આવીને બેસી જાય. હે, મોદીયાને શોભાવવા લટકણ બોર જેમ દુકાને લટકણ બોર હોય, ખબર તમને, અજમેરી લટકણ બોર, એને આખો દી લબડવાનું છે અને વેચવાનું ન હોય, ખાલી જોવો એમ. ઘણા હરિભક્ત ખાલી જોવાના જ હોય, ત્યાં એમાં કાંઈ ઘરે જ નહીં. લટકણ બોરની જેમ સભામાં લબડતા હોય એને જ્ઞાન થાય એને કાંઈ ન થાય. હા, એટલું કામ એ કરે બપોરે રાંધેલું ખૂટવાડે, એમાં વાંધો ન આવે.
આપણે સીધું લાવ્યા હોય એને સીધું પાર ઉતારી દે. જ્ઞાન શું થયું? તો કે જ્ઞાનમાં તો કાંઈ આવ્યું નહીં, અમે હતા ખરા સામણીમાં 13 દિવસ રહ્યા, આમ તો રહ્યા 13 દિવસ રહ્યા, અમે નહોતા રહ્યા એવું નહીં, પણ તમારામાં કાંઈ રહ્યું સામણીમાંથી? તો કે અમારામાં કાંઈ ન રહ્યું, ગરવા જ ન દે ને, અમારામાં આવે છે ને સ્વામીને કહેવું એટલું કે, પણ અમે તો બધા બખ્તર પહેરીને બેઠેલા તે મય એક પણ શબ્દ ગરવાનો દે. હા જેવા તેવા ના તમે કાં? તો કે લે આ પહેલી વહેલી સાવણી નથી, તો અમે તો સ શિબિર ને ઉપર કેટલી કથાઓ જી આવ્યા, પણ ભણના દીકરા આવાના રહ્યા છીએ, ક્યાંયથી કશું જ લાવ્યા નથી, તો અહીંથી અમે કેમ લઈ જઈએ? અહીં રહેવી ત્યાં સુધી મજા કરીએ બસ. ઘણા તો એવા જ હોય, એ તો કે અમે જોયા જ કરીએ કાંઈ આયોજન છે કે નહીં, કાં તો કે ઘરે બેહીને થાક્યા હોય એમ થયું, ઘરે માખ્યું બમણે હકડાઈશનો પાર નહીં, છોકરા સૈયા રડરડી કરતા હોય, ટૂંકી નાની રૂમો હોય અને એ બધી ઘોંઘાટને માથાકૂટ હોય ને કંઈક સાવણી જેવું થાય તો ત્યાં જઈને બેસી વહારવાની રહ્યા છે. જે પોતાની અમૂલ્ય જિંદગીની અમૂલ્ય તક અમુક પળો એ છોડીને અહીં બેઠા છે, યામાંથી કાંઈક પામશે. ઘરે નડતા હશે, યાં આવીને બેઠા હોય એમાં શું વળે? ધંધો છોડી પોતાનો અમૂલ્ય સમય ફાળવી અને આવીને બેઠા હોય કાંઈક સમજવા, તો વાત સમજશે, એના હૃદયમાં વાત પ્રવેશ કરશે, એને વાત ઉપયોગી થશે. ભગવાનને માં કહે છે કે સાંભળો પ્રભુ, સંસ્કૃતિ માંથી મને છોડાવો, મારે ઉપર કૃપા કરો. ગ્રામ્ય સૌખ્ય વિરક્તાહમ ત્વામ પ્રપન્નાસ્મિ સન્મતે અતો મુમુક્ષવે મહિયમ વક્તુમ અર્હસિ યદ હિતમ. ગ્રામ્ય સૌખ્ય વિરક્તાહમ, ગ્રામ્ય સુખ શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ, આ 5ને ગ્રામ્ય સુખ કહેવામાં આવે છે. દેહનું સુખ, શરીરના સુખોને છોડી એમાં વૈરાગ્યવાળી થઈ અને હું તમારી આગળ બેઠી છું, કેટલી બધી મોટી વાત છે. શરીરના સુખ જીવથી છૂટતા નથી, બહુ કઠણ છે. શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એમાં અભાવ થાવો, ભગવાન કૃપા કરે તો થાય. ખા કોઈ એવા વીર સાધુ મળે અને એ સામે બેહાડીને નિષેધ કરી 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 કરીને જીવના હૃદયમાંથી એ રસ કાઢે, રૂપ કાઢે, સ્પર્શ કાઢે, એ ગંધ કાઢે, એ સાધુ કાઢે તો નીકળે. પણ બેહવું પડે હો, એમાં મહિનાઓ લાગે. એ શટર પટર સત્સંગ કરીને ખંખેરીને વહેતા થાય, એનામાંથી કાંઈ ન નીકળે. તો એ રેલવે સ્ટેશનમાં આમથી આમ રેકડી ધકાવે એવો થાય, અને કાં તો પૂછે બ્લોક નંબર 9 તમારો, મનુભાઈ કાનજીભાઈ તમારું ઘર શું છે, આ તમારી ટપાલ છે, લ્યો ટપાલી થાય, બીજું શું થાય? જેણે પૂરેપૂરો સત્સંગ કર્યો હોય અને વાત એક નક્કી કરી કે સમજી જ લેવું છે, વાત પૂરી થઈ ગઈ, હું કોણ છું, આ શરીર કોણ છે અને મારો અને આ શરીરનો આધાર કોણ છે, એ આધારને જોઈ લેવો છે, જાણી લેવો છે અને પકડી લેવો છે, બસ એ પહેલાં શાંતિ નહીં. આવો નિર્ણય લઈ લીધો હોય અને પછી ઉતર્યો હોય સત્સંગમાં, એ કાંઈક પામે. નવરા નવરા ગયા સત્સંગમાં, સારી વાત છે, એમય આવે છે. આઈ બેસે ત્યાં સુધી આ શબ્દ તો કાને અથડા હે, એમ કરતા કરતા અનેક જન્મે સિદ્ધ મોડો મોડો થાય તો થાય, વિચારતા વિચારતા. એટલે ઘરે વહાર ખાય છે એના કરતા અહીંનો વહાર હારો. હા, એક જણ મને કે તમે કથા કરો તો અમુક ઊંઘી જાય, મેં ઘરે ઊંઘે એના કરતા અહીં ઊંઘે હારું. કારણ કે જો જરા કઈ જાગશે અને એકાદો શબ્દ એ કાનમાં જશે તો એને ફાયદો થશે, ઘરે ઊંઘી જાય એના કરતા અહીં ઊંઘે એ ઉત્તમ. કો ગ્રામ્ય સૌખ્ય વિરક્તાહમ,
સંસારના સુખમાંથી વૈરાગ્ય પામી છું, આ થવું કઠણ છે. હવે આ વાત કેટલી ઊંચી અને ક્યાંય કક્ષાની છે તમે વિચાર કરો. તમે આ જગતમાં આ વાત કોઈને ગરે એમ છે? ગામ્ય સુખમાંથી વૈરાગ પામવો એટલે આપણે તો જમવા બેસી ત્યાર પાછા હતરવાના જોઈ. બોલો, ઘડી કઈ જો બૈરા છોકરા બે ચાર દી ન દેખાણા હોય ને તો અડધમુઆ થઈ જાય. અધમુઆ હમણાંથી ટીનું જોયો નથી. હા, મનુ ભણવા ગયો છે, 6 મહિનાથી આવ્યો નથી, મને ચેન પડતું નથી. તને ક્યાંથી ચેન પડે? મરી નહીં પડવાનું નથી, જીવતા ચેન પડતું નથી, મરીને ક્યાં પડશે? હે, વિચાર કરો. અરે પિક્ચર જોવા બેઠા બેઠા અને અનંત પ્રકારની દુનિયાની અગદા બગદા વાળી વાતું એ જાણે સાંભળે અને જેને હોય એની સાથે હેત અને ગપ્પા માર્યા કરે. હવે આમાં કઈ રીતે જ્ઞાન ઉતરે? એકો ભક્તિ માતા તો બોલે છે, ગ્રામ્ય સૌખ્ય વિરક્તા હમ, મારે સંસારનું કોઈ સુખ જોઈએ જ નહીં, કા જોઈએ જ નહીં. અને આ માંગણી તો ભગવાનના ભક્તએ કરી છે. આગળ દેશો મા પ્રભુ સંસારી સુખ, દેશો મા પ્રભુ વાસ વિમુખ, દેશો મા પ્રભુ સંસારી સુખ, દેશો મા પ્રભુ વાસ વિમુખ, દેશો મા પ્રભુ સંસારી સુખ, દેશો મા પ્રભુ વાસ વિમુખ, દેશો મા પ્રભુ સંસારી સુખ, દેશો મા પ્રભુ વાસ વિમુખ. આવો કોઈ તૈયાર થાય કે હે ભગવાન, તમે ભગવાન હો તો અમને કોઈ દી સંસારનું સુખ આપશો? હાચો ભગત લ્યો, તો ભગત હાચો. ભગવાન આગળ સંસારના સુખ માંગે છે ને એ ભગવાનનો ભગત જ નથી, તો બકાલી છે. બકાલી ભક્તિની ઢાલ પહેરીને હાલી નીકળ્યો છે. ઈશ્વર આપે તો એની મરજી, ભિખારીની જેમ ભીખ માગ્યા કરે ભગવાન આગળ એ તો ભિખારા કહેવાય. ભગવાનનો ભક્ત કોઈ દી ભીખ ન માગે, ક્યારેય નહીં, કોઈની પાસે ન માગે, એને જ ભગત કહેવાય. હા, પેલા નાજીરનો શેર છે, એકે હું માગું તો તારી ખુદાઈ દૂર નથી. હા, હું હાથ પસારું તમારી આગળ, હાથ લાંબો કરું તો તમારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને તમે આપો એ મને મંજૂર નથી. કહો, હું માગું અને તમે આપો એ મને મંજૂર જ નથી. ભગવાનનો ભક્ત કોઈ દિવસ ભિખારી ન બને. તમે ઈશ્વર આગળ કઈક માગતા હો તો આજથી બંધ થઈ જજો. શુક્રવાર ભીખ માગો છો, તમે એની કંઠી પહેરી છે એ તમારું ધ્યાન નહીં રાખે. તમારે શું થવું છે? શું તમારે અક્ષરધામના મુક્ત થવું છે કે અહીં મિલ માલિક થવું? તમારે શું બનવું છે? તમારે આ દેહ અને માયા છોડવી છે કે આમાં જામી જવું? કઈ રીતની સમજણ કેળવી છે? કઈ રીતનું તમે સત્સંગમાંથી શીખ્યા છો? શું બનવા માગો છો? શું કરવું છે? હા, છુટકારો મેળવવો છે કે અંદર હલવાઈ જવું? માગો તો મતલબ એ થયો કે તમારે હલવાવું છે એમ. દેશો મા પ્રભુ સંસારી સુખ, આવું આગળના હરિભક્તોએ ભગવાન પાસે માગ્યું છે. અને આજ આપણે પાછળના એમ માગ્યા કરી, ભગવાન સુખ આપો, આ લોકનું સુખ આપો, તો ઉગમણો આથમણો ફેર પડે ને. ઉગમણો આથમણો બોલ્યા કે આપશો નહીં, આપણે એમ કેવી આપો.
કેટલો ફેર પડ્યો ઈ કહો. ઘણા ભગત થયા પણ ભગત શું કહેવાય ને ભગત કોને કહેવાય એ કાંઈ એને ખબર જ નથી. ખીતીએ કંઠિયું ટાંગી એમ ગળામાં કંઠિયું ટાંગી બોલો, ભલી ખીતીને કાંઈ ખબર પડે આને કાંઈ ખબર પડે. હાલી નીકળ્યા એમને ભગત થઈને, ભગવાનની વચમાં આવ્યા ને તો એને ભટકાઈને પાડે એવા હોય. હા, ભગવાનને પાડી દે, નડશો નહીં. વિષય ભોગવવા તમે નડો તો તમારો વારો પાડી દે. આ છે. અને પછી શું થાય છે? પછી ભગવત ભક્તની જગતમાં ટીકા થાય છે ભાઈ, પછી ટીકા થાય છે. પછી દુનિયા ટીકા કરે છે ભગવાનના ભગતની, કે ભગવાનના ભગત આવા હોય મૂર્ખ શિરોમણી. ભક્ત થાવું તો એકવાર બરાબર થાવું કે જગત આખું વંદન કરે કે ના તું ભગત આંચો. હે, ભક્ત મીરાબાઈ થયા, ભક્ત નરસિંહ મહેતા થયા એને ભગત થયા કહેવાય. ભગવત ભક્ત પાંડવો થયા એ ભગત થયા કહેવાય. કુંતા જીને દુઃખ માંગ કે લીનો વહી ભક્ત કી રીતિ હે, વિષય આનંદ ન લહે સ્વપન મેં જાકો પ્રભુ પદ પ્રીતિ વે. આના પર વિચાર કરો. કુંતા જીને દુઃખ માંગ કે લીનો, માતા કુંતાજીએ ભગવાન પાસે દુઃખ માંગ્યું. ભગવાન કહે છે કે માગો, ત્યારે એમ કીધું કે અમને ડગલે ને પગલે વિપત્તિ આવો, ના સંતુ વિપત્તિ પદે પદે, અમને ડગલે ને પગલે વિપત્તિ આવો, દુઃખ આવો દુઃખ. કુંતા જીને દુઃખ માંગ કે લીનો વહી ભક્ત કી રીતિ, આ ભગવાનના ભગતની રીતિ છે. વિષય આનંદ ન લહે સ્વપન મેં, સ્વપના માય વિષયનો આનંદ ન માને, ન ભોગવે, ન પામે, ન ઈચ્છે, જાકો પ્રભુ પદ પ્રીતિ વે, જેને ભગવાનમાં પ્રીતિ છે ને એ. હવે આપણા કાળજી આમ જુઓ, જોઈ લો, હું 5 મિનિટ ટાઈમ આપું, જોવા માંડો. કયો ભગત પણ કેટલું આવ્યું છે કયો જવાબ દો. ને કયો તો એક એક ને ઊભા કરીને ઇન્ટરવ્યુ લઈ. કાલ કોઈ આવે નહી. હા, એ કે મારાઈ ગયા. આપણે એમ કે પારાયણ હશે, આ તો સાવણી નીકળી. સાવણી નીકળી તો કે સાવણી કરી નાખી, સાવણી આ તો છાણી નાખીને છાળી નાખે, મરાઈ ગયા. મને તો એવું લાગે છે કે હવે જ્યાં જ્યાં કથાને પારાયણ થાય ને એક એક ને ઊભા કરીને જ ઇન્ટરવ્યુ લેવા. પાસ થાય એટલા સત્સંગી, નાપાસ થાય એટલા સત્સંગ બહાર. ખોટી ગડદી કર્યા કરે જ્યાં હોય ને ભગત થઈને. હે, બધા નડે એવા હોય ભગવાન નહીં. તારે આપણને એમ થાય કે મૂર્ખાની દવા શું કરવી, એમ શું આવે આપણને. માટે આપણા હૃદયમાં આપણે તપાસ કરો, ભક્તપણું કેટલું આવ્યું છે. વિષય આનંદ ન લહે સ્વપન મેં જાકો પ્રભુ પદ પ્રીતિ. ભગવાનમાં જો તમને પ્રેમ છે તો વિષય શા માટે ઈચ્છો છો? તમને ભગવાન વાલા છે કે વિષય વાલા છે એ તો કહો. આપણે આપણા મનને પૂછો કે મન, તને પ્રભુ ઉપર પ્રેમ છે કે શબ્દ સ્પર્શ રૂપદી વિષયમાં પ્રેમ છે? આજે ભક્તિ માતા એમ કે છે, ગ્રામ્ય સૌખ્ય વિરક્તાહમ ત્વામ પ્રપન્નાસ્મિ સન્મતે. હે સન્મતિ દાતા ભગવાન, સન્મતે. સન્મતિનો અર્થ અહીંયા બહુ સરસ કર્યો છે. યદાપ્ત જ્ઞાન યોગ બુદ્ધય સંત સંસ્કૃતે હે સ્વાશ્રિતાન મોચયંતી ઇત્યર્થ છે સંબોધન. કે ભગવાન પોતાની જ્ઞાન યોગ બુદ્ધિ દ્વારા પોતાના આશ્રિતને સંસ્કૃતિના દુઃખ થકી મુક્તિ આપે છે, માટે ભગવાનને સન્મતિ કહેવામાં આવે છે. સન્મતિનો અર્થ ફક્ત એટલો નથી કે સદબુદ્ધિવાળા, એમ સારી બુદ્ધિવાળા, સાચી બુદ્ધિ નહીં, તો પોતાની યોગ શક્તિ દ્વારા, પોતાની યોગિક બુદ્ધિ દ્વારા જીવાત્માઓને માયામાંથી બારા કાઢી
અને પરમપદની પ્રાપ્તિ કરાવે એને સન્મતિ કહેવાય. આ કામ પરમાત્માનું છે. એક જીવને માયામાંથી છૂટો કરવો, એક જીવમાં છીએ કામ ક્રોધ ને લોભ ને મદ મોહ માયા આશા તૃષ્ણા હું મારું તારું આ દુનિયા કાઢવી જીવમાં છી, એ જબરજસ્ત સેવા છે, મોટા મોટી સેવા છે. એના જેવી કોઈ દુનિયામાં મહાન સેવા નથી. અને એ સેવા સાધુ કરે છે. જીવાત્માને સાફ કરવાનું કામ સંતો કરે. હા, જે જીવ સંતનો સમાગમ કરે, સંતમાં હેત કરે, સંતને કલ્યાણના દાતા માને અને સંત પાસે પ્રેમથી આવીને બેસે તો સંત એને જરૂર સાફ કરે, એને સમજાવે, જરૂર સમજાવે. પણ આપણો ભાવ સાચો હોવો જોઈએ. આપણે સંત પાસે જઈએ ને તો જરા જ્ઞાનની આશા રાખીને જોઈએ. પણ ઘણા માણસો આવે છે, અમારી પાસેથી જ્ઞાન લે નહીં ને અમને જ્ઞાન દે બહુ, આવીને બેહે ને શરૂ કરે. મારે ત્રણ દીકરા સ્વામી, સમજ્યા સ્વામી તમે સમજ્યા? મોટો અમેરિકા છે, નાનો આફ્રિકા, ને એક બીજો જવાનો છે. ત્રણ દીકરીઓ છે, એકને અહીં પરણાવી, એકને તઈ પરણાવીને જમાવી એન્જિનિયર. ભાણી અમને મળવા આવેલી, સારું કર્યું આવેલી, તે નડીમાં અમને નડીમાં ઘર ભેગોતા અમને અહીં તું નડીમાં બાપા વયો જા. આ અમને બધી સમજણી આપ્યા કરે કે તમે અમારું બધું ગોખી રાખો. હવે તારું ગોખવું કે આ આમાં આવ્યું એ ગોખવું, મારે કયું કંઠે રાખવું એ તો કે તું તાવીને બધું કહેવા માંડ્યો લાગટ. અમારે તારી ભાણીનું શું કામ ને તારી દીકરીનું શું કામ ને તારા જમાઈનું શું કામ, કુટોન ભેળા બધાય, અમે ન્યાચી કંટાળ્યા તો એ તો ભાગ્યા, અમથા માથે મુંડા કરીને ભગવા પહેરીને અહીં સડી ગયા છું. હા, ન્યાથી થાક્યા એ ભાણીને ભાણિયાને બનાવીને હાળાને હાળિયું એ ન્યાથી ખરેખરા થાક્યા. વળી પાછો તું ક્યાં લઈને આવ્યો એ બધું અહીંયા? અમારું સાંભળે, અમારું સાંભળે, તારું સંભળાયમાં હેઠો બે ભગવાન સપૈયામાં જન્મા સાંભળ. હા, મારે જવું છે, હવે કામ છે કે તો હું ફેર નડીમાં. ખરેખર મારો કહેવાનો આશય એટલો છે કે આપણે સમજવાની બહુ જરૂર છે. ખરેખર સંતો પાસે જઈએ છીએ છતાંય પણ સંતના જે ગુણો અને સંતનો જે લાભ લેવો ઘટે ને એ આપણે લઈ શકતા નથી. સંત પાસે જઈને આપણે થોડાક સારા થવાને બદલે સંતને થોડાક બગાડીને આવીએ ઘરે, બોલો. એટલે આપણામાંથી અજ્ઞાન કઈ રીતે જાય? માટે સાચા સંત પાસે બેસી અને વાત સાચા હૃદયથી સાંભળવી. એમ ઘણા સાંભળે ખરા, પણ સાંભળવા ખાતર સાંભળે એમ કે આપણે પછી સ્વામી કહેતા હતા એટલે સાંભળ્યું, એમ સ્વામીને ખોટું ન લાગે એટલે. બાકી તો આપણે કરતા હોઈએ એમ જ કરવાનું હોય ને એમ. સ્વામીનો તો ધર્મ એટલે સ્વામીને બધું કહેવું જોઈએ, પણ આપણે કરવાનું હોય એટલું જ કરવાનું હોય ને. સ્વામી કે એમ થોડું કરાય, સ્વામી તો એમ કે બધું મૂકી દો ને ભગવાનમાં લીન થઈ જાઓ. આપણે થોડું ભગવાનમાં લીન થવા જન્મા છીએ ભાઈ, આપણે માયામ હલવાઈ જવા સારું જન્મા છીએ. સ્વામી બધી વાતો કરે, સ્વામી મોક્ષની વાતો કરે, આપણે મોક્ષ ને આપણે ઘણું છેટું છે ભાઈ. આપણે મોક્ષ અટાણથી કરવો શું? હે, જશું મોડા મોડા પછી તરી જન્મ પછી, હમણાં શું છે મોક્ષ ને આપણે ઉતાવળ? આ પરિસ્થિતિ છે. કો ગ્રામ્ય સૌખ્ય વિરક્તા હમ, મહાભક્તિ કહે છે કે હવે હું આ જગતના સુખોથી કંટાળી છું. હે, કે હવે મને ભગવાનનો બોધ આપો, ભગવાનનો અમારે એની જરૂર છે. કે ગ્રામ્ય સૌખ્ય વિરક્તા હમ નિપામ પ્રપન્નાસ્મિ સન્મતે અતો મુમુક્ષવે મહ્યં વક્તુર્મર્હષિયાદહિતમ. હે ભગવાન, મારું હિત ખાય એવું મને કહો.
હિત થાય એવું કહો. મુમુક્ષવે મહ્યમ, મોક્ષમ ઈચ્છતિ ઇતિ મુમુક્ષુ. હા, જેને છૂટું થવાની ઈચ્છા હોય માયામાંથી છૂટી જવાની એને મુમુક્ષુ કહેવાય. સંસ્કૃતિ નિવૃત્તિ કામા એ, સંસ્કૃતિમાંથી નિવૃત્તિ લેવાની મને આશા થઈ છે, માટે કૃપા કરો. ભગવાન માતાની વાત સાંભળે છે. માં આગળ કહે છે, આગળ જાનામિ ત્વામહં સાક્ષાત નારાયણ ઋષિમ પ્રભુમ કૃતાવતાર ક્ષેમાય ભૂતલે સર્વદેહિનામ. બોલે છે કે પ્રભુ હું તમને જાણું છું, તમે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છો, તમે પ્રભુ છો. પ્રભુ શબ્દનો અર્થ અહીંયા સુંદર કર્યો છે, અક્ષર કાલ માયાદી નિયમન સમર્થ. અક્ષર કાલ માયા વગેરેનું નિયમન કરી શકે એવા સમર્થ જે હોય એને પ્રભુ કહેવામાં આવે. અક્ષરના મુક્તો કાળ માયા અને અક્ષર બ્રહ્મનું પણ નિયમન કરે એટલી સામર્થ્ય વાળા આપ છો. સાક્ષાત શ્રી કૃષ્ણ નારાયણ છો, અક્ષરધામના અધિપતિ છો. આજ મારે આંગણે પુત્ર ભાવને પામીને આપ મારી સામે ઉભા છો, તો હે ભગવાન તમારી કૃપાથી હું તમને જાણું છું. સત્વમ મમ અજ્ઞાન અપહર આસુ યથા તમોર કવ પ્રગટ પ્રતાપ સ્વમાયા ગોપિત દિવ્ય ભાવ સંપ્રાર્થયામિ ઇતિ ભવંતમ ઈશમ. હે નાથ, મને તમે અજ્ઞાન રૂપી અંધારાથી અંજવાળામાં લાવો. અર્ક પ્રગટ પ્રતાપ, જેમ સૂર્ય ઉદય થઈને જગતના અંધારાનો નાશ કરે છે એમ તમે આ ધરતી ઉપર અત્યારે પ્રગટ થયેલા છો, ઉદિત છો. સહજાનંદ સૂરજ ઉદિત ભયા હે, આજ તમે પ્રગટ છો ધરતી ઉપર, અને માટે તમે મારા અજ્ઞાન રૂપી અંધારાને હૃદયમાંથી કાઢો. તમને જગત નથી ઓળખી શકે એમ, કારણ કે ગોપિત દિવ્ય ભાવ, તમે તમારા દિવ્ય ભાવને આચ્છાદિત કર્યો છે. તમે ઐશ્વર્ય જ્ઞાન શક્તિ બળ તેજ પ્રતાપ બધું ઢાંક્યું છે. અક્ષરધામ પાર્ષદ વગેરે તમામ સાથે તમે ધરતી ઉપર પધાર્યા છો, પણ એ તમામ તમારું ઐશ્વર્ય જ્ઞાન શક્તિ બળ તેજ ધામ પાર્ષદ દિવ્ય રૂપ દિવ્ય લોક બધું ઢાંકી અને તમે માણસ જેવા બેઠા છો. તમને કોઈ ઓળખી શકે એમ નથી, પણ તમારી કૃપાથી મેં તમને ઓળખ્યા છે. મારા ઉપર કૃપા કરો અને મારું અજ્ઞાન નાશ કરો. હવે થોડી અહીંયા શંકા ઉઠાવે છે, કે છે કે નનુ વિજ્ઞાન આ લોકેના અજ્ઞાન તમો નિવર્તેત વિજ્ઞાનમ હિ આત્મનેવ સંપાદ્યમ. કદાચ પરમાત્મા માતાને સામે એવી શંકા કરે કે અજ્ઞાન થકી તમારે છૂટું થવું હોય તો એમાં મારી કોઈ જરૂર નથી. કા તો કે આત્માના એવ સંપાદ્યમ વિજ્ઞાનમ, તમે તમારીથી જ આત્મજ્ઞાનથી જ તમે વિજ્ઞાન પામી શકો એમ છો. તમે તમારી રીતે વિજ્ઞાન પામી જાઓ એટલે તમારી અજ્ઞાન થકી મુક્તિ થઈ જશે. તત્ર કેમ પરેણ મયા ઇત્યત્ર આહા, એમાં મારી શું જરૂર છે, મને પ્રાર્થના કરવાની જરૂર છે? આવો પ્રશ્ન ઉઠાવ્યો છે. એના ઉત્તરમાં એમ કહે છે કે સ્વમાયા ગોપિત દિવ્ય ભાવ યોગિનામ અપી અગમ્ય હિ તવ પરમાત્મન સ્વરૂપ વિજ્ઞાનમ. માતા એમ કહે છે કે તમારી માયાથી તમે તમારા સ્વરૂપને ઢાંક્યું છે એટલે તમને ઓળખી શકે તેમ કોઈ નથી. યોગી નામ અપી અગમ્યમ, યોગી પુરુષોને પણ તમારું જ્ઞાન નથી થાય એમ, એને તમે અગમ્ય છો. તમારા સ્વરૂપનું જ્ઞાન તો તમે કૃપા કરો ને તો જ થાય. યત સ્વમાયા અવનિકયા ગોપિત દિવ્ય ભાવો સિત્વમ,
તમે માયાથી ઢંકાયેલા છો અને તમારી માયાને તમે ખસેડો તો જ અમને તમારા સ્વરૂપનું સંપૂર્ણ જ્ઞાન થાય. અને આ વાત ગીતાજીમાં કહેવામાં આવી છે. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યા. ભગવાન કહે છે કે મારી માયા અતિશય ન કરી શકાય. મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે. એક વાત બહુ સમજવા જેવી છે, જેની માયાએ આપણને બાંધ્યા એને જ શરણે આપણે જવું જોઈએ. હા, માયા કોની છે? ભગવાનની. ભગવાનની માયા આપણા બળે ખસે એમ નથી, માટે ભગવાનને જ કહેવું પડે. પરમાત્માને શરણે જઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન દયા કરો અને આ તમારી માયા થકી અમારી રક્ષા કરો, કૃપા કરો, એવી ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ અને પ્રભુ સાંભળી લે તો કામ થઈ જાય. આપણે લાખ મહેનત કરીએ પણ આપણી હટાવી હટે એમ નથી, જબરજસ્ત છે, એના અનેક રૂપો છે, એ અનેક તરહ તરહના સ્વરૂપો ધારણ કરીને આપણામાં પ્રવેશી શકે છે. એ તો એ દિન દયાળુ જો દયા કરે તો આઘી પાછી જાય. માટે ભગવાન જ આપણા હૃદયમાં વસે, આપણા મનમાં વસે, મનમાં વસીને ઈશ્વર સ્વસ્વરૂપ પ્રકાશ કરે અને સ્વસ્વરૂપનો પ્રકાશ થાય. હા, અને એ પ્રકાશથી આપણા અજ્ઞાન રૂપી અંધારાનો નાશ થાય તો સંભવ છે. બાકી ભગવાન વિના કામ બને એમ નથી, મેળ આવે એમ જ નથી. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી, સર્વ ભાવથી ઈશ્વરના શરણે જયા વગર કોઈ નહીં છૂટક્યો નથી. આ જગતમાં ઘણા એવા મતમતાંતરો છે કે ભગવાનને શરણે જવાની કોઈ જરૂર નથી, આપણી રીતે આપણે માયા તરી શકીએ એમ છે, સારા કર્મો કરીને તરી જઈએ, પણ અશક્ય. કર્મ કરશો તો તમારે ફળ ભોગવવું જ પડશે, મુક્તિ થવી મુશ્કેલ છે. પાપનું ફળ તમારે દુઃખ ને પુણ્યનું ફળ સુખ બે ભોગવવા માટે આ લોકમાં જવું પડશે. કર્મભૂમિ આ છે, આ તો સ્વર્ગ લોકમાં જવું પડશે, ત્યાં તમારે ભોગ ભોગવવા પડશે. પણ પાપ અને પુણ્યથી છૂટા થયા પછી ઈશ્વરમાં લીન થવાય છે, ભગવત ધામમાં જવાય છે, એ અહીંથી છૂટા થાવ ત્યારે. અને એ તો ભગવાનને શરણે જવાથી, તમામ કર્મ ફળ ઈશ્વરને સમર્પણ કરવાથી શક્ય બને છે, એ સિવાય એ શક્ય નથી. માટે ભગવાનના ભક્ત પરમાત્માને આશ્રય જાય, આશ્રય જવાથી માયા તરાય છે. એટલે માતા ભગવાનને શરણે ગયા છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હું તમને પ્રાર્થના કરું છું, મારા માટે કૃપા કરો અને મારી માયા અજ્ઞાનને તમે અપહરણ કરો. આટલી માતાએ પરમાત્માને પ્રાર્થના કરી. હવે હરિ બોલે બહુ સરસ. એવં જનન્યા પ્રણયેન પૃષ્ટો સિદ્ધ વિશોધ બોધ હરિ મુમુક્ષ વૈધ્યાત્મિક શાસ્ત્ર માધ્યમ પ્રીત સતસ્મે નૃપતે એવં જનન્યા પ્રણયેન પૃષ્ટો હરિ સ્વત સિદ્ધ વિશુદ્ધ બોધ મુમ
વૈધ્યાત્મિક શાસ્ત્ર માધ્યમ પ્રેત સતસ્મે નૃપતે માધ્યમ પ્રેત સતસ્મે નૃપતે માતાએ આવી રીતે જ્યારે પરમાત્માને પ્રશ્ન કર્યો છે ત્યારે ભગવાને માતાને કહ્યું. શતાનંદ સ્વામી અહીંયા પરમાત્માને માટે એક સુંદર મજાનું વિશેષણ આપે છે, સ્વત સિદ્ધ વિશુદ્ધ બોધ. થોડોક ધ્યાન રાખીને સમજો, ભગવાન કેવા છે? તો કે સ્વત સિદ્ધ વિશુદ્ધ બોધ. એટલે શું? તો કે છે સ્વભાવતઃ એવ સિદ્ધ. સિદ્ધ યાને કે વિદ્યમાન, હાજર. વિશુદ્ધ એટલે સદાતિશુદ્ધ, અતિશય શુદ્ધ. બોધ એટલે જ્ઞાન, અતિશય બોધ એટલે જ્ઞાન. યસ્ય સહ, સ્વભાવથી જ અતિશય શુદ્ધ છે જ્ઞાન જેનું, એને સ્વતઃ સિદ્ધ વિશુદ્ધ બોધ કહેવાય. તમે કહેશો કે એવું જ્ઞાન મુક્તોને ન હોય? તો કે ના, ભગવાન નૈસર્ગિક નિર્મલાવબોધ છે. પરમાત્માનું જ્ઞાન છે ને સહસ્વભાવિક છે. ત્યારે મુક્તોનું જ્ઞાન છે એ નિર્મલ તો ખરું, નિર્મલ બોધા, પરંતુ સ્વતઃ સિદ્ધ નથી. તો ભગવાન દ્વારા એનામાં આવેલું છે, સત્સંગ દ્વારા આવેલું છે, પોતાનું ઘરનું નથી. નિર્મલ બોધ વાળા તો ખરા, પણ સ્વતઃ સિદ્ધ વિશુદ્ધ બોધ નહીં. બીજી શંકા ઉઠાવી કે નિત્ય મુક્તો જ અત્ર સાધ્યા સંતિ દેવાહા. ઉપનિષદમાં એમ કીધું કે જ્યાં બ્રહ્મપુર ધામમાં સિદ્ધ સાધ્ય દેવો અનાદિ મુક્તો પણ છે, કે જે મુક્તોને ક્યારેય પણ અજ્ઞાન લાગુ પડેલું જ નહોતું, કોઈ કાળમાં નહીં. ક્યારેય એ મુક્તો સંસ્કૃતિમાં આવ્યા જ નથી. જેમ ભગવાન ક્યારેય બંધનમાં નથી આવ્યા, તેમ એ મુક્તો પણ ક્યારેય બંધનમાં આવ્યા નથી. એટલે એ મુક્તોને નિત્ય મુક્તો કહેવામાં આવે છે. આયા કયો નિત્યાત્મક તન નિત્ય ઉચ્ચાયત્ત નિર્મલ વિજ્ઞાન. નિત્ય મુક્તો પણ સ્વતઃ સિદ્ધ વિશુદ્ધ બોધ નથી. કા તો કે એમનું જે સ્વતઃ સિદ્ધ વિશુદ્ધ જ્ઞાન છે એ પરમાત્માની ઈચ્છાને આધીન છે, એ સ્વતંત્ર નથી. ભલે નિત્ય મુક્તો રહ્યા, ભલે ક્યારેય સંસ્કૃતિમાં નહોતા આવ્યા, પણ એ ભગવાનની ઈચ્છાને આધીન છે. જ્યારે પરમાત્મા તો સતત સિદ્ધ વિશુદ્ધ બોધ, ક્યારેય એમાં માયાનો લેશ પણ હતો નહીં, હશે નહીં, આવશે પણ નહીં. ક્યારેય કોઈના ઉપદેશ થકી ઈશ્વરમાં જ્ઞાન આવ્યું છે એમ કહેવાય નહીં. સતત સિદ્ધ વિશુદ્ધ બોધ છે, પરમ તત્વ છે, અને ક્યારેય માયાનું અંજન લાગ્યું જ નથી. એમ નિરંજન સામ્ય મુપૈતી, એ ભગવાન નિરંજન છે. અને એ પરમાત્મા માતાજને હવે જ્ઞાન આપે છે. કયું? મુમુક્ષવે, મોક્ષની ઈચ્છા વાળા માતા કેવું જ્ઞાન આપે છે? તો કે આધ્યાત્મિક શાસ્ત્રમ આદ્યમ, આધ્યાત્મિક શાસ્ત્રનો બોધ આપે છે. હવે આધ્યાત્મિક એટલે શું એ થોડુંક સમજવાની જરૂર ખરી. અહીંયા આધ્યાત્મિક શાસ્ત્રનો અર્થ કરવામાં આવ્યો છે આત્મની અધિ આધ્યાત્મ, આત્મની અધિ અધ્યાત્મ, અથવા પરમાત્માની અધિ અધ્યાત્મ, બે આના સમાસ થાય છે. આત્માનું અને પરમાત્માનું જ્ઞાન એને અધ્યાત્મ જ્ઞાન કહેવામાં આવે. આત્માને ઉદ્દેશીને પ્રવર્તેલું જ્ઞાન અથવા તો પરમાત્માને ઉદ્દેશીને પ્રવર્તેલું જ્ઞાન, આત્માના તમામ પ્રદેશનું, આત્માના અંદરનું, બહારનું, તમામ રીતે આત્મતત્વનું જે નિરૂપણ થાય તેને અધ્યાત્મ કહેવામાં આવે. અથવા તો પરમાત્માની અધિ આધ્યાત્મ, પરમાત્માને ઉદ્દેશીને પરમાત્મા અંદર બહાર જ્યાં જ્યાં વિલસે છે તે પરમાત્માના સ્વરૂપનું સંપૂર્ણતયા જે જ્ઞાન, તેને આધ્યાત્મ જ્ઞાન કહેવામાં આવે. હવે કહે છે કે આધ્યાત્મ જ્ઞાન જેમાં વર્ણવવામાં આવ્યું છે એવું જે શાસ્ત્ર તેને આધ્યાત્મિક શાસ્ત્ર કહેવામાં આવે છે. અને પાછું કહ્યું આદ્યમ, આદ્યમ એટલે કે
આ જગતમાં ઘણા જ્ઞાનના બારાના શાસ્ત્રો છે, પરંતુ એ સર્વ જ્ઞાનને કથનારા શાસ્ત્રોમાં શ્રેષ્ઠ આદ્યમ, આ શ્રેષ્ઠાત આદ્ય શબ્દ પ્રયોગ, શ્રેષ્ઠ જ્ઞાન છે. અર્થાત સનાતનમ, સનાતન એવું શ્રેષ્ઠ એવું જે આધ્યાત્મિક જ્ઞાન, એ માતાને કહેવા ભગવાન તૈયાર થયા છે. વિચાર કરો તમે, ભક્તિ માતા તો એ જ્ઞાનના પાત્ર હતા, અંતકાળ હતો, વિષયમાં વૈરાગ પામ્યા હતા, અને મોત સામે દેખાતું હતું, સંસ્કૃતિ કી છૂટું થવાની ઈચ્છા હતી, અને અભિનભી ભગવાનને પામી જવાને માટે તૈયાર થઈને બેઠેલા. નવમી તિથિની રાત્રિના સમયે સામે પ્રગટ પ્રભુ 11 વર્ષની ઉંમરમાં છે, અને આ જ્ઞાન વાર્તાનો પ્રવાહ ત્યાં વહે છે. હવે એ માતા જે જ્ઞાનના પાત્ર થયા છે, એ જ્ઞાનમાં આપણે બધા આવીને બેસી ગયા. સાચી વાત છે, આપણે એ જ્ઞાનમાં આવીને બેસી ગયા, પણ એ જ્ઞાન આપણા બેહક નો બેહે ઈશ્વર જાણે, આપણે તો આવીને બેસી ગયા. ઘણા કહે છે ને કે અમારી કથામાં લાખ માણા બેહે, પણ તમારી કથા કોઈમાં ન બેહે એનું શું કરું? તમારી કથામાં બેહે ઘણા, કથા કોકનામાં બેહવી જોઈએ ને. અને કથામાં માણસ લાખ બેહે, 2 લાખ બેહે, પણ કથા એમાંથી 1-2માં ન બેહે એનો અર્થ, કથા 1માં બેસે, 2માં બેસે, 5માં બેસે તો બરોબર છે, તો 1-2 નું 5 નું અજ્ઞાન જાય. 1-2 ને ઈશ્વરની ઝાંખી થાય, આત્મ સ્વરૂપનું દર્શન થાય, પરમાત્માને પોતે પામે, દેહથી અલગ છું એવો અનુભવ કરે, અને ઈશ્વર સિવાય કાંઈ સુખદાયી નથી એવું સમજી શકાય, અનુભવી શકાય, પામી શકાય, અને પછી જગતના આધિવ્યાધિ ઉપાધિના તાપ, હું મારું તારું ગયું આવ્યું રહ્યું, નાશ પામ્યું કે પામ્યા, કાંઈ ઉપાધિ રહે નહીં, નિલે બધાય બંધનથી છૂટો. નરસિંહ મહેતાના ઘરના વયા ગયા તો બોલ્યા, બલુચ્યુન ભાંગી સંજા સુખે બસુ શ્રી ગોપાલ. આને સમજી ગયેલા ભગત કહેવાય, સમજી ગયેલા. બાકી તો બધાય ભજન કરે છે. અત્યારે આ દુનિયામાં નરસિંહ મહેતા કરતા સારા ભજન ગાય લોકો, રાગ ધાલ ને તાલ તમારા ભૂખા કાઢને કહેવા. ઘણા ગાયકો ભૂખા કાઢે એવા ભજન ગાય, પણ એનું બૈરું મરી ગયો ગાંડો થઈ જાય. નરસિંહ મહેતા જેમ કઈ કરતાલ લઈને કૂદે નહીં કઈ. બધાને ગુજરાત લેવલે પહેલા નંબરનો ગાયક કહેવાતો હોય, પણ ઘરનું મરી જાય શું કરે. નરસિંહ મહેતા એ ભજન ગાય ને ઈવડો એ ગાય, મીરાબા એ ગાય ને, અત્યારે ઘણા મીરા ગાય છે. ઓ મીરા તો ઈશ્વરને રાજી કરવા ગાતા, ઓ નરસિંહ તો હરિને પ્રસન્ન કરવા ગાતા, અને અટાણના નરસિંહ મીરા ગાય છે એ તો ઓડિયન્સને રાજી કરવા ગાય. એને ઈશ્વર અરે કાંઈ નાતો હતો નથી, કાંઈ નહીં, જરાય નહીં. એ તો હેઠાવતી ની બીડીઓ પીવે, તમાકુ ખાય ને લાગે આવે તો બોટલ એ ચડાવી દે, એનું કઈ મેર નહીં. એટલે મારો કહેવાનો અર્થ, ભક્તિ માતા આ જ્ઞાનના પાત્ર છે. આપણે એ જ્ઞાનમાં આવીને બેઠા છીએ. આપણે એ જ્ઞાન હવે કેટલું પચે, કેટલું સ્વીકારાય. નરસિંહ મહેતા જે ભજન ગાતા એ ભજન આપણે ગાઈ, પણ એ ગાય ને આપણે ગાઈ એમાં ફેર, માં આ જ્ઞાન સાંભળે અને આપણે સાંભળીએ એમાં ફેર છે. આપણા હૃદયમાં ખરેખરી ભગવાનને પામવાની ને જ્ઞાન પામવાની આકાંક્ષા ઉઠી હોય તો આ જ્ઞાન કાંઈક અંશે હૃદયમાં પ્રવેશે, નહીં તો પ્રવેશવું મુશ્કેલ છે. હા, અને હવે પ્રભુ બોલ્યા છે, શૃણુ માતર હિતામ વચમિ ભવત્યે શાસ્ત્ર સંમતમ. અદ્ભુત બોલે છે, મુમુક્ષવે વિરક્તાય નિર્ણીતમ વેદ વેદિભિ. શૃણુ માતા, હે માં સાંભળો, હિતમ વચમી, તમારું હિતકારક કહું છું, તમારું રૂડું થાય એવું તમને કહું છું, અને પાછું મારા ઘરનું નથી તો શાસ્ત્ર સંમતમ, શાસ્ત્ર સંમત કહું છું. અને ખરેખર કોઈ માણસને વાત કરવી હોય ને તો શાસ્ત્ર સંમત વાત કરાય. હા, ગોપાલ સ્વામીએ એક વાક્ય કહ્યું છે કે પંચ વિષયનું ખંડન કરવું ને એ પણ મોટા પુરુષની સાંખ લાવીને કરવું. કેવું કે મોટા પુરુષ આમ કહેતા હે,
આ શાસ્ત્રની સાંખ વિના માણસને વાત ગળે ન ઉતરે. હા, અમારે કંઈક કહેવું હોય તો ગુણાતીતાનંદ સ્વામીનું, ગોપાળાનંદ સ્વામીનું, નિષ્કુળાનંદ સ્વામીનું નામ લઈને કહીને તો તમને એમ થાય. અમારે ઘરનું કહી રાખ્યું તો તમને એમ થાય કે સ્વામી તો એનું ઘરનું કહી રાખ્યું. પણ ગુણાતીતાનંદ સ્વામી એક વાત કરી કે છોકરો 20 વર્ષનો થાય એટલે તુલસીને પાંદડે કરકાને અર્પણ કરીને પોતે ભજન કરવું. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા છે અને વાતો અમે લખ્યું છે. મારું ન મનાતું હોય તો વાંચી લેજો, અમે લખ્યું છે, વાંચી છે એને ખબર છે. છોકરો 20 વર્ષનો થાય એટલે તુલસીને પાંદડે કરકાને અર્પણ કરવો અને પોતે માળા લઈને બેસી જવું. હા, મોટા પુરુષ બોલ્યા હોય, તમને સમજાતું ન હોય તો અમારે વ્યાખ્યા કરાય. સમજાણું નહીં, અમે અડધાને નહીં સમજાણું. આપણો પુત્ર 20 વર્ષની ઉંમરનો થાય, સમજ્યા, તુલસીને પાંદડે કરકાને અર્પણ કરવો. કરકું એટલે સ્ત્રી. તુલસીને પાંદડે અર્પણ કરવો એટલે વગર ખર્ચે એને કોક સ્ત્રીને સમર્પિત કરી દેવો. અને એ સમર્પિત થઈ જવાનો જ હોય. તમે ન કરી દો તો એની મેળે ક્યાંક સમર્પિત ભાવને પામી જાય. એટલે 20 વર્ષનો થાય એટલે તમારે જ એને સમર્પિત થઈ જવાની જગ્યા સુંદર શોધી અને તુલસીને પાંદડે અર્પણ કરી દેવો કે આ કૃષ્ણાર્પણમ. એને એને કૃષ્ણાર્પણ કરી દેવું અને પછી તમારે ભજન કરી લેવું. આ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો છે. અમે કઈ તમને વધારે લાગે પણ એ કઈ ને વૈયા ગયા, એનું કરો શું તમે, એ થબકારતા ગયા. કયો તો બીજું કહું, એને ઘણું આવું કીધું છે, ઘણું જે તમને તો ફાવે એવું જ નથી. હા, મુશ્કેલી થઈ જાય એવું. એ તો સાધુ હતા અને સાધુ તો ઓલિયા પૂરું જાય, બોલે તો બધું બોલે. એને હું સંતના આયામાં ભગવાન તો જીવના હૃદયમાં ભગવાન ઉતારી દે, દેહમાં ફેર છે કે? આ તો ગુણાતીતાનંદ સ્વામી કહી ગયા, આપણે કરવું ન કરવું તમારી મરજીની વાત છે. આમાં કોઈનો છોકરો 20 વર્ષનો થઈ ગયો છે, થઈ ગયો હોય તો એને માળા લઈ લેવી. આમ મને લાગે કોઈનો 20 વર્ષનો નહીં થયો હોય. 20 વર્ષનો થયો હોય એને કરકાને અર્પણ કરવો અને પછી પોતે માળા લેવી એમ કીધું છે. કોઈનો થયો હોય તો સાધુ તો કે, આપણે તો થતું હોય એમ થાય. સાધુ તો આવી જ વાતો કરે ભગવાન ભજવાની. સાધુ કેમ થોડું કરાય, બોલો, થાય એમ છે ન થાય? અને સંત કે એમ જો થાય ને તો અભી મોક્ષ થાય. અટાણે જ, અટાણે જ અક્ષરધામના વિઝા અત્યારે જ. સાધુ કેમ થાય તો? પણ સાધુ કેમ આ જીવે કર્યું છે જ ક્યાં નથી કરતા? આમના અમને ઉલ્લુ બનાવી છે. હા હા સ્વામી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ગોતો જડે નહીં ભરનો દીકરો બસ. હવ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમતા રહે. નવરા થશું ત્યારે તમારી પાસે આવશું. નવરો થાય જ છે એનો, માયા કોઈ નવરા રહેવા દે એમ છે? હે, આ દુનિયામાં આટલી વસ્તી છે અને કોઈ માણસ નવરો નથી ને, આથી ડબલ વસ્તી થઈ જાય તોય કોઈ નવરો રહે એમ છે? કા ડબલ કામ થાય, આથી ડબલ વસ્તી થાય તો ડબલ કામ નીકળે, કોઈને ટાઈમ નથી. ભૌતિક સુખ મેળવવાની પાછળ જ દુનિયા પડી છે. અને આપણે હમણે તો વિદેશીનો વાદ લીધો છે, પાશ્ચાત્ય દેશનો વાયરો ભારતમાં ફૂંકાણો એટલે આધ્યાત્મિક જ્ઞાન બધું ઓલવાવા માંડ્યું. હા, કેમ ચામડીને સુખ થાય, કેમ આંખને સુખ થાય, કેમ વિષય ભોગવવાની મજા આવે, આટલું જ શીખે. પણ વિષય તો કાગડાને, કૂતરાને, ગધેડાને, ભૂંડડા બધાએ ભોગવે છે. એને બધાને છોકરા થાય છે, મોટા થાય છે, એને પરિવાર નથી થતો બધાને. કયો થાય છે કે નથી થતો? એને કોઈને એ જ્ઞાન આપવું પડ્યું છે? આ દુનિયા રચાણી તે દરનો વસ્તી વધારો જ થતો જાય છે. કેટલોય સરકારને માણસોને નિયંત્રણ રાખવું પડે તોય વધી જાય વસ્તી, એમાં ક્યાં કોઈને જ્ઞાન દેવું પડ્યું? તોય માણસો તો બસ એટલું જાણવા શીખવા ઈચ્છે છે. બોલો, આજકાલ જો તમે માસિકો ને મેગેઝીનો ને છાપાઓમાં એમાં એટલું જ જ્ઞાન આપ્યું છે. મોટા ભાગના પાના એના જ ભરાઈને આવે, પણ એ જ્ઞાન તો ગધેડા ને કૂતરાય જાણે છે.
ભાગવતજીમાં ભગવાન ઋષભદેવે એમના દીકરાઓને બોધ આપતા એમ કહ્યું છે કે વિષય ભોગવવાનું તો ભૂંડડા નહીં આવડે છે, હા એ ખાય છે ને એને દીકરા થાય છે, હે કાબર ચકલી પોપટ બધાય, એ કાંઈ બહુ મોટી વાત જેવું નથી એમ, લોકો માને છે એટલું બધું બહુ મહાન નથી. આ આધ્યાત્મિક શાસ્ત્ર સમજો, આમાંથી જે સુખ મળશે ને એ ઓમાંથી કોઈ દિવસ નહીં નીકળે, કોઈ દિવસ અનંત જન્મ ઊંધે માથે તપ કરીને તૂટી જાય તોય નહીં થાય. સાચું તો આ છે, એટલે આમાં લાગવું, હા વેળો પાર થઈ જાય. આગળ વધીએ, ભગવાન કહે છે શાસ્ત્ર સંમતમ, હા એના ઉપર કહેતો હતો કે શાસ્ત્ર સંમતમ, મોટા પુરુષના વાક્ય લાવવા. મને તો એમ દેખાણું કે ભગવાનના વાક્યો અને ભગવાનના સાધુના વાક્યો એની સાથે આ દુનિયાના જ્ઞાનને ઉગમણું નાથમણું અંતર છે, બિલકુલ રોંગ છે. હું તો ઘણી વખત વિચાર કરું છું કે આ કઈ રીતે મેચિંગ થાય, એમ આપણી માન્યતા ક્યાં અને ઓ લોકોની માન્યતા ક્યાં, ઝીણાભાઈની સમજણી ક્યાં, હવે હવે મારીને તમારી સમજણી ક્યાં, ગયો લ્યો કાંઈ મેળ આવે એવું છે આમાં, ઝીણાભાઈની વાત કરવી ને ક્યાં આપણી વાત. તો વિચારો કુંતાજીની વાત હમણાં આપણે કરી ગયા, હવે આપણી વાત વિચારો લ્યો, કાંઈ ઘડ પડે એવું છે, મેળ બેહે એવું છે. ત્યારે એમ થાય છે કે હવે કથા કરી કરીને થાકી ગયા, પણ કોઈને કાંઈ સમજાતું જ નથી જ જાણે, થોડો ઘણો જો આવે તો આવે. ઘણી વખત એમ થઈ જાય છે કે આમને બોલ્યા જ કરી બોલ્યા જ કરી, આમાં કોઈ સમજતું હશે કે નહીં સમજતું હોય, ત્યાં ઊભા થઈને ખંખેરીને બધા વૈયા જાય, હમણાં આપણે છીએ એવા ને એવા, આપણે છીએ એવા ને એવા, અને સ્વામી તો કયા કરે, હે ખરેખર આપણી કક્ષા ક્યાં છે, જીણાભાઈ જેવા અને કુંતાજી જેવા, હે પાંડવો જેવા, મીરાબાઈ જેવા, નરસિંહ મહેતા જેવા, દાદા ખાજર જેવા અને મુક્તાનંદ ને ગોપાલ સ્વામી જેવા આપણે થાવા, આમ કાંઈ ઉમંગ લીધો છે, કાંઈ તૈયારી કરી છે, કાંઈ કાંઈ આવ્યું છે એ માયલું આપણામાં, તો બરોબર છે. તો વાત કાંઈક કંઈ પાત્ર ગણાય, કાંઈક કંઈ એમ કાંઈક એવો સંકલ્પ કરીને બેઠા હોય ને તો કાંઈક થોડા ગણાય પાત્ર ગણાય. હવે એવા થવા જ્યારે આપણે બેઠા હોઈએ ને તો વાત આપણને કંઈક ફીટ પડશે, નહીંતર આપણે જે જ્ઞાન લઈને બેઠા છીએ ને સભામાં, એ જ્ઞાનને ને આ જ્ઞાનને તો અથડામણી જ થાય એમ છે. તમને સંભળાવું, ગોપાલ સ્વામી કે જાજુ ધન, રૂપાળી સ્ત્રી અને સારું મકાન મળ્યું એ ગ્રહસ્થને બંધન થયું. કોના શબ્દ છે આ? ગોપાલ સ્વામીને. હવે બોલો, હવે એ ગોપાલ સ્વામીનું જ્ઞાન આવું છે, હવે તમારું કેવું શીખ્યો? ગોપાલ સ્વામી આવું માને છે કે રૂપાળી સ્ત્રી મળે એ ગ્રહસ્થને બંધન છે, ઝાઝું ધન મળે એ પણ બંધન છે, સારી મેળીને મકાન મળ્યું એ પણ બંધન છે. કેમ જે એમાંથી જીવ નીકળે જ નહીં, અને જરાય ખોટું નથી. હા પણ વાત જીવને કેમ ગળે ઉતરે આ વાત? ભાઈ મોટા સંતો ઘણું બોલી ગયા છે, લખનારાએ નોંધી પણ લીધું છે, પણ આ જીવને નથી ઉતરે, એટલો બધો માયામાં ફસાણો છે ને, એટલો બધી એના માયા મૂંડી ઉતરી ગઈ છે, એટલે એ વાત ગળે જ નથી ઉતરે. એક પ્રસંગ આવે છે બહુ સમજવા જેવો, તમને વાત કરું વળી આમાંથી, વળી કોકને જો વાત યાદ રહે ને કાંઈ કઈ જાગૃતિ આવે તો સમજાવવાની કોશિશ કરીએ છીએ 13 દિવસ સુધી. એકવાર સાધુની સભા ભરાઈને બેઠી હતી, ગોપાલ સ્વામી સભામાં બેઠા હતા. ગોપાલ સ્વામીએ સંતોને પ્રશ્ન કર્યો, સંતો આપણને ભગવાનની કૃપાથી
મોક્ષ ગતિ મળશે. ફરીવાર જન્મ લેવો તો નહીં જ પડે, પણ માની લ્યો કે આપણે અક્ષરધામમાં જઈએ, ભગવાન પાસે જઈએ અને ભગવાન એમ આજ્ઞા કરે કે એક જન્મ લઈને આવો, એક જન્મ લઈને આવો, વધારે હજી એક જન્મ લેતા આવો, ધરતા આવો. તો સંતો, અમે તમને પ્રશ્ન કરીએ છીએ કે દરેક સંતો જુદા જુદા કહો, તમે કોને ઘરે જન્મ લ્યો? આ પ્રશ્ન ગોપાલ સ્વામીએ સાધુને પૂછ્યો હતો, તમે કોને ત્યાં જન્મ લ્યો? સંતો બધા વિચારમાં પડ્યા. થોડી વાર વિચાર કર્યો પછી વારા ફરતી એક પછી એક સંત કહેવા માંડ્યા. એક સંતો કે, હું તો રાજાને ત્યાં જન્મ લો. રાજા થઈ રાજગાદીએ બેસું અને પછી એવા કાયદા કરું કે દરેક બધાને મંદિર જવાનું, ભક્તિ કરવાની, ભજન કરવાનું, બધાને ભજન કરાવું અને પછી ધામમાં જતો રહું. બીજા સંત કે, હું મોટો શેઠ થાવ અને હજારો મંદિરો બંધાવું, ધર્માદો કરું, આમ કરું, તેમ કરું. હા, એક કે, હું મોટો આમ થાવું, ત્યાં જન્મ લઉં, આય જન્મ લઉં, આમ કરીને આમ કરાવું, આમ સત્સંગ કરાવી નાખું, આમ ભક્તિ કરાવું, આમ ધર્મ થાપી દઉં, આવી કરીને આમ કરીને ધામમાં વયો જાઉં. પછી ગોપાલ સ્વામી કહે, હવે મારું સાંભળશો તો કે કહો. ગોપાલ સ્વામી કહે, મને ભગવાન કોઈ દિવસ જન્મ લેવાનું કહે નહીં, કહે જ નહીં. નયન કદાપી ભગવાન એમ કહે કે એક જન્મ લઈને આવો તો હું જન્મ છે ને, હાવ ગરીબ બ્રાહ્મણ હોય, ઘરે એક ટંકનું ખાવાનું ન હોય, એક ટંકનું, અને શાસ્ત્રનો ભણેલો વિદ્વાન હોય એને ઘરે જન્મ લો. હા, એક ટાઈમ ખાવાનો લોટ ન હોય એને ઘરે જન્મ લો. જન્મ લઈ અને પછી મોટો થાવ ભિક્ષા માંગીને, અને બધાય શાસ્ત્ર ભણી લો. શાસ્ત્ર ભણી અને તરત ઘરનો ત્યાગ કરીને સાધુ થઈ જાઓ. સાધુ થઈ અને એકાંતિક ધર્મ સિદ્ધ કરું, ધર્મ જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ. શરીરથી આત્મા જુદો કરી, આત્માને અક્ષર બ્રહ્મ સાથે એક કરી અને ભગવાનનો સાક્ષાત્કાર કરી અને પાછો ભગવાન પાસે તરત જતો રહું, બાકી હું કશું કરવા રહું નહીં. આ ગોપાલ સ્વામીએ પોતાનો સિદ્ધાંત કર્યો. ત્યારે બીજા બધા સંતોને એમ થયું કે આપણો સિદ્ધાંત અને સ્વામીનો સિદ્ધાંત ઉગમણો અથમણો નીકળ્યો. આપણે તો કાંઈક હલાડું કરવાની વાત કરી અને હવે આપણે બધા સભામાં વિચારો જોઈએ, આપણા સિદ્ધાંત શું છે? એટલે મેં પહેલા કીધું કે કોક નહીં જો ગોપાલ સ્વામીનો સિદ્ધાંત ગમે અને વાત ગળે ઉતરે તો એકાદા નહીં. તમારા બધાને સિદ્ધાંત પૂછવા છે એક દાડો, મારે ક્યારે રાખશું, કયો તારો પ્રોગ્રામ ગોઠવી? એક એક ના અહીં આવવાનું, હું કાન રાખું અને મને સિદ્ધાંત કહેવાનું, બસ જતું રહેવાનું. માઇક બંધ રાખશું એટલે કોઈ બીજો ન સાંભળે, પણ મને તો ખબર પડે તો હું સિદ્ધાંત કરીને કથામાં આવો છો. એ ખ્યાલ તો આવે. એમાં વડોદરાના અને આ ગુજરાતના હરિભગતના સિદ્ધાંત ખાસ જાણવા છે, કારણ કે સૌરાષ્ટ્રના હરિભગતના તો હું જાણું છું, કારણ કે એ બાજુ વધારે રહેલો ફરેલો, પણ અહીંના જે છે ને ખાસ જાણવા છે. આપણે જાણીએ જ ખરા એ લોકો શું સમજે છે, ખબર તો પડે. ક્યારે પ્રોગ્રામ રાખશું? આજ રાખશું, કાલ? હજી થોડાક ઝાઝા ભેગા થવા દે,
આમ પહેલો દિવસ બીજો દિવસ છે ને એટલે જે ઓછા આવ્યા સિદ્ધાંતવાદીઓ, થોડાક ઝાઝા આવે ને પછી એક દી પ્રોગ્રામ રાખીએ જાણીએ ખરા. ગોપાલ સ્વામી કે એક ટકનું ખાવાનું ન હોય, ન્યા જન્મ લઉં, મોટો થાવ, શાસ્ત્ર ભણે ને તરત ઘરનો ત્યાગ કરી દો. કેમ જે આલો કાંઈ હોય જ નહીં એટલે મુક્તા બળ ન પડે. ઝાવ જલાયેલી હોય તો ઘર છોડવું ગમે નહીં, ઝાજી સંપત્તિમાં જીવ ભલાઈ જાય. હમ કાંઈ હોય નહીં એટલે તરત સાધુ થઈ જવાય. સાધુ થઈને એકાંતિક ધર્મ પાછો બીજો ડખો કરવા નહીં રહેવાનો. એકાંતિક ધર્મ સિદ્ધ કરીને, મૂર્તિ સિદ્ધ કરીને સીધું અક્ષરધામમાં પહોંચી જવા સિવાય હરામ બીજું કરે તો બીજી કોઈ વાત જ નહીં. આ ગોપાલ સ્વામી આવું માનતા. સારંગપુરમાં હનુમાનજી પધરાયેલા એ ગોપાલ સ્વામી, હો એનો આ સિદ્ધાંત. હવે તમારો મનમાં મનમાં વિચારો, કદાચ હું પૂછું જવાબ હું દેવો એ નક્કી કરો. માની લો કે કદાચ કોઈ પૂછે કે તમારો સિદ્ધાંત કહો તો શું કહો? આવી રીતે છોકરા રમાડવા, આવી રીતે પત્નીને વાત કરીને ખુશ કરવી, આવી રીતે મકાન કરવું આ સોસાયટીમાં, આ બધા સિદ્ધાંત. આવી રીતનું શાક હોય તો મજા આવે, આવી રીતે મને બોલાવે તો મજા આવે, આવી રીતે પલંગ સોફો હોય એક એસી લાવવાનું છે તો મજા આવે, બપોરે ટીવી જવાનું, સાંજે ફરવા જવાનું, વચમાં મંદિર આવે તો ડોક્યું કરી લેવાનું, અચાનક કંઈક સટ્ટો લાગી જાય ને રૂપિયા વધારે આવી જાય તો થાળ કરાવી દેવાનો. આ અમારા સિદ્ધાંત. ખૂબ વિષય ભોગવવા અને લહેર કરવી, આ અમારા સિદ્ધાંત તમને કીધા. અને હાવ નવરાય આવે ને કાંઈ ઘરે કામ ન હોય તો એ સભામાં જવાનું, ક્યાં ક્યાંય કામ નીકળે છોકરી રમાડવાનું હોય તો પછી નહીં જવાનું. બીજું તો કાંઈ કામ ન હોય પણ એટલું કામ નીકળે ઘરે છોકરો રમાડવાનો હોય તો એ ભાઈ ક્યાંથી? ક્યાં લોકો વાંજ્યા મરી જાય બિચારા. કેટલોય લાભ મળતો હોય તો કથા પછી, કથા તો સ્વામી કર્યા જ કરે ને ગમે ત્યારે. છોકરો મોટો થઈ જાય પછી કથા સાંભળવાની છે ને, પછી તેને રમાડાય નહીં વિશ્વરનાને કંઈ ખોળામ બિહારીને બોકો લેવાય ટીના એમ કરીને, પછી જઈશું કથા સાંભળીશું. આ સિદ્ધાંત બધા મને જે હુજાઈ કીધા, પછી કદાચ ફેર રહેતો હોય તો પૂછી લેજો એક દિવસ, પ્રોગ્રામ રાખી દઈશું. કેમ જ્ઞાન નથી થતું એમ હું કહું છું. જીવને સમજવાની વાત કેમ સમજાતી નથી? ઘણું ઘણું રહી જાય છે, બાકી ઘણું. શાસ્ત્ર સંમતમ ભગવાન કહે છે, શાસ્ત્ર સંમત કહું છું, ઘરનું નહીં. હા, અને હું પણ તમને મોટા મોટા સાધુના દાખલા આપીને કહું છું, એ આમ કહેતા અને આમ માનતા. તમે શું કહો છો અને શું માનો છો, કલ્યાણમાં શું સમજો છો? માં કહે છે કહો, ભગવાન કહે છે સાંભળો, કહું છું. વિરક્તાય નિર્ણીતમ વેદ વેદી ભી, તમે મુમુક્ષુ છો અને વૈરાગી છો માટે કહું છું. પાછું એમ કીધું, હા ભગવાને મુમુક્ષવે અને વળી વિરક્તા એ વૈરાગી છો એટલે કહું છું. અને હું જે કહું છું તે વેદ વેદી ભી નિર્ણીતમ, ઉપલસોટી કે ગમે તેવી વાત નથી કરતો, તો વેદ વેદાંતને જાણનારા મોટા વિદ્વાન પુરુષોએ જે નક્કી કર્યું છે, એમણે જે ગળે ઉતારી ચિંતન કરી સિદ્ધ કરેલું છે એ તમારી આગળ રજૂ કરું છું. લાખો વર્ષ સુધી ભાજી પાંદડા ખાઈને તપસ્યા કરીને જેણે પરમ તત્વ સિદ્ધ કરેલું એ પુરુષોના વાક્યો તમને આગળ રજૂ કરું છું. ગમે તેવા હાલતું ફાલતું માણસ બોલ્યા હોય એવી વાત નથી કરતા, પામી ગયેલા પુરુષોની વાતો છે. હા, અસ્તામર થઈ ગયું છે ને ખાલે કાનેથી સાંભળેલું, શાસ્ત્રમાંથી વાંચેલું, એ પછી માંડે ડખા કરવા એ વાત નથી, તો પામી ગયેલાની વાત તમને કરવી છે. ભગવાન પોતે બોલે છે, બહુ સમજવા જેવી વાત છે. પ્રભુ પોતે બોલે અને ભક્તિ માતા પોતે શ્રોતા, અને એ હરિગીતાની કથામાં આપણે આવીને બેસી ગયા એટલે આમ થોડીક ભીણી તો પડે જો, કારણ કે બહુ ઊંચા ક્લાસમાં આવી ગયા છીએ ને, બીજી ત્રીજીમાં ભણવાને લાયક કોલેજમાં સડી બેઠા એટલે મુશ્કેલી તો થોડીક થાય જ, બહુ હાર્ડ પડે, હાર્ડ પડે. સમજ્યા? શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત યો
વિષ્ણુ પુરુષોત્તમઃ સએવ સર્વભાવેન સેવનીયો મુમુક્ષુભિઃ. અદ્ભુત શ્લોક. ભગવાન કહે છે કે માં શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત યો વિષ્ણુ પુરુષોત્તમઃ શ્રી કૃષ્ણ. આયા સત્સંગી જીવનના ટીકાકારો એક વાત એવી નોંધી છે કે 11 વર્ષની વયમાં પોતે જ શ્રી કૃષ્ણ છે, પોતે જ પુરુષોત્તમ નારાયણ છે, એ માતાને સીધું જ્ઞાન કેમ નથી કહેતા કે હું જ પુરુષોત્તમ છું, હું જ નારાયણ છું, તમે મને સમજો. ટીકામાં એવું લખ્યું કે પોતાના મુખથી પોતાના વખાણ કરવા એ લજ્જાસ્પદ ગણાય. એમ ભગવાનને મનમાં એમ થયું કે મારે પોતે એમ કે મારા જ મારા વખાણ કરવા એ બરોબર નથી, માટે પરમાત્માએ પરોક્ષ ભાવથી પોતાની વાત રજૂ કરી છે. અને એમ પણ કહેવાય છે કે ભગવાનને પરોક્ષ બાબત પ્રિય છે, ભાગવતજીમાં કહ્યું છે. એટલે ભગવાન પોતાની જ વાત પરોક્ષપણે શ્રી કૃષ્ણ પરમાત્માના નામથી અહીં રજૂ કરે છે, બાકી વાત કરનારા પોતે સ્વયં પુરુષોત્તમ છે. એ વાત ભૂલવી ન જોઈએ. ભગવાન કહે છે શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત યો વિષ્ણુ પુરુષોત્તમઃ. ભગવાન જેનામાં 6 ગુણો હોય એને ભગવાન કહેવામાં આવે છે. વિષ્ણુ સારા એ જગતમાં જે વ્યાપીને વાસ કરીને રહે એને વિષ્ણુ કહેવામાં આવે છે. વિષ્ણુ વિષ્ણુ એટલે સર્વાંતર્યામી, પુરુષોત્તમ એટલે સર અક્ષર પુરુષ બેયના કરતા શ્રેષ્ઠ, સર અને અક્ષર આ બેયના કરતા ઉત્તમ, બેયના થકી સ્વરૂપ ગુણ વિભૂતિ ઐશ્વર્ય વગેરે વડે કરીને અલગ અને સર્વોત્કૃષ્ટ એને પુરુષોત્તમ કહેવામાં આવે છે. ગીતામાં પણ ભગવાને આ વાત કરી છે, અક્ષરાદપી ચોત્તમઃ ક્ષરમતી તોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મી લોકે વેદે ચ પુરુષોત્તમ પ્રથિતઃ. પુરુષોત્તમ એટલે કહેવાઉં છું કે સર અક્ષર બે પુરુષ થકી હું શ્રેષ્ઠ છું. સ્વરૂપથી પણ જુદો, ગુણથી પણ જુદો, વિભૂતિથી જુદો, ઐશ્વર્યથી જુદો. સ્વરૂપથી પણ શ્રેષ્ઠ, ગુણોથી પણ શ્રેષ્ઠ, વિભૂતિથી શ્રેષ્ઠ અને ઐશ્વર્યથી પણ શ્રેષ્ઠ, એટલા માટે હું પુરુષોત્તમ કહેવાઉં છું. ભગવાન સ્વ અસાધારણ સકલ ઐશ્વર્ય સંપન્ન, પોતાના અસાધારણ સકલ ઐશ્વર્યથી સંપન્ન એને ભગવાન કહેવામાં આવે છે. સાક્ષાત શ્રી કૃષ્ણ અને એ જ ભગવાન મુમુક્ષુ જીવાત્માઓને મોક્ષન માટે આશીરો કરવા લાયક છે. મુમુક્ષુ એટલે સંસાર બંધનાત મુક્તિ કામુકે જનેહી, સંસારના બંધનમાંથી મુકાઈ જવાની આશા રાખનારા માણસોએ સર્વભાવેન એટલે એકાંતિક ભાવેન સેવનીય આરાધનીય ઇતિ શ્રેષ્ઠ. હવે આમાં ઊંડા ઉતરવા માટે ઘણું ઘણું છે, લખ્યું છે એ બહુ, સમજવા જેવું ઘણું છે. સર્વભાવેન શબ્દ ઉપર આ ગ્રંથમાં ઘણું ટીકામાં લખવામાં આવ્યું છે કે સર્વભાવેન મુમુક્ષુભિ સેવનીય, ભગવાન આરાધનીય, આરાધના કરવા લાયક. તમને મૂળમાંથી હું કહું, સર્વભાવેન સેવનીય, સર્વાંતર આત્મતત્વેન નૈકમપી તદાત્મકમ ઇતિ તાત્વિકમ સ્થિતિમ અવગમ્ય, આ ટીકાના શબ્દો છે. થોડુંક ધ્યાન આપજો. ભગવાન સર્વની અંદર વાસ કરીને રહ્યા છે. સર્વાંતરાત્મા, ભગવાન સર્વના અંતર આત્મા કહેવાય છે. એટલે બધામાં આત્મા પણ પરમાત્મા રહ્યા છે. જ્ઞઃ કાલ કાલ આત્મા નામ આત્મા, ભગવાન આત્માના આત્મા છે. ચેતના નામ ચેતન, આ ઉપનિષદની શ્રુતિઓ છે. ભગવાન ચેતન છે, તેજના પણ તેજ, પરમ તેજ પ્રભુ તેજના પણ તેજ છે. ભગવાન જીવના પણ જીવ છે. ભગવાન જડ અને ચેતનના આધાર છે, એનાથી અલગ છે,
અને એમના પોતે પ્રણેતા છે, અંતર્યામી છે અને એમના આધાર છે. ભગવાન સર્વાત્મા છે. હવે સર્વાત્મા એવા જે ભગવાન, તેમને સેવવા એવી તાત્વિક સ્થિતિ છે. પછી આપણે સામાન્ય અર્થમાં આવીએ, પણ વાસ્તવિકતાને પહેલાં સમજી લઈએ. આ દુનિયામાં ભગવાન સિવાય કોઈ છે નહીં. જ્યાં જુઓ ત્યાં ભગવાન છે. આમ જ્યારે સેવાય ત્યારે સર્વભાવથી ભગવાનને સેવા કહેવાય. બહુ મુશ્કેલી વાળું તાત્વિક સ્થિતિમાં ઉગમ્ય. સ એવ ઇદમ સર્વમ, આ ઉપનિષદનું વાક્ય અહીં ટાંક્યું છે કે ભગવાન જ આ બધું છે. અર્થાત આ બધું જગત ભગવાનમય છે. ભગવાનની ક્રીડા છે, ભગવાનની લીલા છે. ભગવાન જગતમાં વાસ કરીને રહ્યા છે. દરેકમાં ભગવાન છે, બીજી વસ્તુ કાંઈ નથી. આવી રીતે મનાય અને એવી રીતે સેવાય તો સર્વભાવથી ભગવાનને સેવા ગણાય. અને ગણાયને આવું મોટા મોટાને થઈ ગયું છે. રામાયણમાં તુલસીદાસે કહ્યું છે, સિયા રામ માયા સબ જગજ્ઞાની કરહુ પ્રણામ જોરી જુગ પાની. સિયા રામ માયા સબ જગજ્ઞાની, હા ભગવાનમય આખી દુનિયાને માની. તુલસીદાસ કહે છે, હું બે હાથ જોડી રહ્યો. આ સર્વ ભાવના કહેવાય. આપણને દેખાય, આપણને તો મંદિરમાં મૂર્તિમાં માંડ માંડ ભગવાન દેખાય. એ ક્યાંય હરખું મગજ હોય તો અત્યારે એમ થાય આ તત્તો છે, કયા પેન્ટરે ચિત્ર હોય છે. મુશ્કેલી કણે કણમાં જ્યારે ઈશ્વર ન દેખાણા ત્યારે મહાત્મા પુરુષોએ પછી માનવમાં ઈશ્વર દર્શન કરવાનું કીધું કે તમે માણામાં તો ઈશ્વર ભાળો. માનવમાં પણ જ્યારે ભગવાન ન દેખાણા ત્યારે મંદિર બનાવવા પડ્યા, પછી મૂર્તિઓ પધરાવી. અને એ મંદિર બનાવીને મૂર્તિઓ પધરાવી ત્યારે હવે મૂર્તિમાં જ ભગવાન ભાળે, બીજામાં ભાળતા બિનથી. એ આ મૂર્તિ જ ભગવાન ને પછી બધાને હેરાન કરો તો પાપ ન લાગે. ભગવાન હાવ નાના થઈ ગયા, મૂર્તિ માત્ર. મૂર્તિમાં ભગવાનને કંડારી નાખ્યા. પછી આ ગરીબમાં ભગવાન છે તો એમાં ક્યાં, ભગવાન તો મંદિરમાં. આનું ગળું કરીએ એનું પાપ ન લાગે. મંદિરમાં મૂર્તિ છે ને એનું ગળું ન કરાય, બાકી બધાનું કરાય. ટૂંકાવી નાખ્યું, હાવ ટૂંકાવી. પણ ઓલું લાંબુ ન સમજાણું એના માટે આ ટૂંકું કર્યું હતું મહાપુરુષોએ. પછી ટૂંકું પકડીને પછી ક્યાંય ભગવાનની ઘણા મંદિરમાં આવે ત્યાં સુધી જ ભગત. બહાર નીકળે એટલે એનું કાંઈ ઠેકાણું જ નહીં. ગમે એને ગાડ્યું દે ને ગમે એને આ ગમે એવું ધંધો કરે. આનો અર્થ એ થયો કે મંદિરમાં જ ભગવાન છે, પછી ક્યાંય નથી. ભગવાન સ્વામિનારાયણ માને એમ સર્વ ભાવે ન સેવનીયો હરી. સર્વ ભાવથી ભગવાનને સેવો. હા ભગવાન સર્વસ્વ બધાયમાં પરમાત્મા છે એવી દ્રષ્ટિથી તમે જોતા શીખો. અને આવી દ્રષ્ટિથી જો જોતા શીખીએ તો કોઈનો દ્રોહ થાય, કોઈનો પાપ થાય, કોઈની સામે ખરાબ દ્રષ્ટિ કરી શકાય. સર્વેમાં મારા ભગવાન બેઠા છે એમ માનીને વંદન કરવા માંડીએ તો બોલો, બધાયને વંદન કરો, બધાયમાં ભગવત દર્શન કરો. પણ આ કાં કોઈ શીખે? માયા તરવાનો મોટા મોટો ઉપાય છે, અનુકૂળ ઉપાય છે. સર્વામાં મારા પ્રભુ બિરાજે છે એમ માનીને બધાયને પગે લાગ્યા કરો. આ દિવ્યતા માણસ શીખે તો એને ખરેખર ભગવત પ્રાપ્તિ થાય જ. સર્વ ભાવથી ઈશ્વર સેવી શકતા નથી માણસ. મારું સર્વસ્વ ભગવાન જ છે, ભગવાન સિવાય મારું કોઈ નથી. મારા બાપ પણ ભગવાન, મા પણ ભગવાન,
મારું બધું સર્વભાવ છે. આ બીજો પ્રકાર છે. તાત્વિક સ્થિતિ હું તમને સમજાવી ચૂક્યો કે સર્વમાં ઈશ્વરને જોયા કરો, એ તાત્વિક સ્થિતિ છે. મુક્તાનંદ સ્વામી એના પદમાં ગાયું છે, પ્રસિદ્ધ છે, આપ બધા જાણતા પણ હશો. જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, જ્યાં જુએ રસના ભોગી રે, અનુભવી આનંદ. જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, ભાત દેખી ભૂલે નહીં અંતર ઉજાસે રે. જ્યાં નજર કરે ત્યાં નારાયણને નિરખે, ટેવ પાડી છે એવી બધા એમાં ભગવાનને જોવાની ટેવ પાડી. અને ભગવાન છે ને એ શરીરી છે, આ જગત છે એ શરીર છે, ભગવાન શરીરી છે. હા, આ વાત સમજાઈ જાય તો કેટલું કામ સીધું થઈ જાય એમ છે. તો માયા સહેજે તરી જવાય એમ છે. ભગવાન માને સમજાવે છે કે માં સર્વભાવે ને સેવનીય હરિહિ. પરમાત્મા બોલે છે કે બીજું ઇદમ પ્રિયમ, ઇદમ પ્રિયમ ઇતિ સેવંતે નામ બુભુક્ષવઃ દ્રષ્ટા દ્રષ્ટાની પત્ની પુત્ર પશુ સર્ગાદિની મોક્ષણાતુ તત્સર્વમ પ્રિય જાતમ સયેવ કૃષ્ણો મમેતિ. આમ સમજાયું, જીવ પ્રાણી માત્ર એ આ મને વાલું છે, આ મને વાલું છે, આ મને વાલું છે, ઇદમ પ્રિયમ ઇદમ પ્રિયમ આ મારું છે, આ મને વાલું છે, એવી રીતે જ્યાં હોય ત્યાં મમત્વ બાંધ્યું છે. આ મારી માતા છે, આ મારા પિતા છે, આ મારી પત્ની છે, આ મારા ભાઈ છે, આ મારું દ્રવ્ય છે, આ મારું આ મારું આ મારું છે ને, એ તમને જેટલું સુખાસ્પદ છે એથી અનંત ગણા સુખાસ્પદ ભગવાન છે. માટે આ મારું છે, આ મારું છે, આ મારું છે, એ બધો ભાવ ભગવાનમાં કરો. અર્થાત કે માતા જેટલા સુખદાયક છે એથી અનંત ગણા સુખદાયક મારે મન ભગવાન છે. પિતા થકી જે સુખ મારે લેવાનું છે એ સુખ બધું મારે ભગવાન થકી જ લેવાનું છે. અને અંતે ભગવાન જ મારા બાપ છે, ભગવાન જ મારી માં છે, ભગવાન જ મારો સર્વ. અને એટલે આપણે કાયમ પ્રાર્થના કરીએ છીએ. પણ વાત સમજાતી નથી ને, ખોટે ખોટી પ્રાર્થના કરી ઘણી વખત ભગવાનને આપણે ફોહલાવીએ છીએ. ફોહલાવીએ એટલે બીબડીનો છોકરો માંદો પડ્યો, હા, એ ખુદાને પ્રાર્થના કરે, ખુદા મારા છોકરાને હાજો કરી દો તો હું આભ જેવડી રોટી તમને કરીને જમાડીશ એમ. છોકરો હૂતો હૂતો કહે છે કે માં, આભ જેવડી રોટી કરવા માટે એવડો મોટો ચૂલો અને એવડી મોટી તાવડી ક્યાંથી કાઢી છે, હે કલાડું એવું. એની માં કે, તું સુઈ રે, તું સુઈ રે, હું તો ખુદાને ફોસલાવું છું. હા હા, ખુદા નહીં, ખુશામત કરે ખુદાની. આપણી પ્રાર્થના હોય ઘણી બધી આવી હોય, ખુશામતથી હૃદયથી હોતી નથી, હમીજ્યા વગેરેની હોય મોટા ભાગની. હું જે ગાય છે આ શ્લોક બહુ પ્રસિદ્ધ છે, તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ માતા પિતા તમેવ, તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, સખા તમેવ,
સર્વં મમ દેવ દેવં તમેવ સર્વં મમ દેવ દેવં તમેવ માતા ચ પિતા તમેવ બંધુશ્ચ સખા તમેવ ભગવાનને કાયમ આ પ્રાર્થના કરીએ છીએ, હે ભગવાન, તમે જ મારી માતા છો, તમે જ મારા પિતા છો. ભગવાનને જો આપણે ખરેખર બનાવતા ન હોઈએ તો આ દેહના મા બાપ ગુજરી જાય તો એની પાછળ આપણે રડવાનું થાય ખરું? કારણ કે આપણે ભગવાનને જ મા બાપ માન્યા છે, સાચા મા બાપ તો એ જ, રડીએ નહીં. પણ આ શરીરના માં અને બાપ વયા જાય ને તો આપણે ભગવાન પાસે જઈને રોઈએ, ભગવાન કોઈના બાપુજી નહીં, મારા જ બાપ તમે લઈ લીધા, કોઈના માતાને ન લઈ ગયા ને તમારી મારી માને જ તમે લઈ ગયા. ત્યારે ભગવાન એમ કે તું રોજ મને એમ કહેશ ને તમે એવો માતા ને તમે જ પિતા એમ કહેશ ને તો કે તમને બનાવું છું, હે કે તમને બનાવું છું, તમે જ મારે મા બાપ મનાણા હોત તો તમારી આગળ આવીને રોવે શું કરવાનું? હું એમ ના માને કે શરીરની માં ગઈ, શરીરનો બાપ ગયો, મારો આત્માનો બાપ તો હરિ મારી હારે છે, એ ક્યારેય મને મૂકીને ક્યાંય જાય એમ નથી, એવું ના માનત. તમે વિદ્યા દ્રવિડમ તમે, તમે અમારું ધન, તમે અમારા બંધુ, મનાય ભગવાન મારું સાચું નાણું, શામલો મારે સાચું નાણું. ગાઈ ખરા ભગત ભણા બહુ ગાઈ, હરિ મારો હાસું નાણું, હરિ મારો હાસું નાણું, ભજન આવે ભગડાથી બોલાવી દે એવું ગાય. પણ ભજન ગાય ને ઉભો છી હોય ને પેમેન્ટ ચૂકવવાનું થાય ભૂગા કાઢ નાખે, ઓછો વધુ ન હાલે જરાય, હરિ મારો હાસું નાણું કરો. જો નુકસાની થઈ ને પૈસા ગયા તો મરી ગયા જેવો થઈ જાય. હા હો, ઘરમાંથી પૈસા ખાલી થઈ જાય ને તો આનો બજારોનો મગજ ખાલી થઈ જાય. અમારી એકવાર ચર્ચા થઈ હતી, તમારી આગળ રજૂ કરું. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં દવા છાંટવાની ના પાડી છે કે અમારે સત્સંગીઓએ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી. હે, પછી બધા ખેતરમાં ને બધી દવા છાંટે એટલે ખાલી ચર્ચા થઈ હતી, દવા શું કામ છાંટે? તો કે ભાઈ દવા ન છાંટીએ તો કશું પાકે નહીં, કાંઈ ન થાય. તો કહ્યું કે ભાઈ કાંઈ ન બને એવી વાત નથી, થાય. હે, એક સત્સંગી કે પાક તો થાય પણ ઓછો થાય, પૂરતો ન થાય. તો ઓછો થાય તો કેટલો થાય? તો કે બસ ખાધ્યા જેટલો થાય. તો કહ્યું કે ભાઈ ખાવા જેટલો થાય પછી શું? ભગવાને એમ કીધું છે કે જે સત્સંગ કરે એ અન્નવસ્ત્રને આબરૂ એ દુઃખી ન થાય. હે, શિક્ષાપત્રી પાળે અને અન્ન મળે, વસ્ત્ર મળે, આબરૂ મળે, આવ્યા કામ ઉકલે પછી શું? શિક્ષાપત્રી તમે લોપો છો શા માટે? ભગવાને જવાબદારી તો માથે લીધી છે. એક સત્સંગીએ કીધું કે ભગવાને તો ખાવા પીવાની, લુગડા લત્તાની ને આવ્યા કામ ઉકલવાની માથે લીધી છે, અમારે એટલે શાંતિ નથી. તો અમારે તો કેટલાય બીજા ધંધા કરવા છે એટલે અમારે દવા છાંટવી પડે, હે અમારે બીજું બધું કરવું પડે, અમારે એટલે નિરાજ નથી. ખરેખર માણસને ધરવ નથી જરાય નહીં, એટલે માણસ મૂંઝાય છે, ચિંતામાં એટલે રહે છે. હે, ભગવાન ખાવા પીવાનું તો દેવાના જ હોય, પણ આપણે તો છે ને પછી ગાડી જોઈ, કેટલી પ્રકારનો ઠાઠ માઠ જોઈ, કેટલી જાહો જલાલી બધું જોઈ,
અને એમાંથી કંઈક ઓછું રહે એટલે ચિંતા રહ્યા કરે. આપણે તમે એવ દ્રવિણમ ક્યાંથી બને? તમે એવ દ્રવિણમ મમ દેવ દેવ, હે ભગવાન તમે મારું ધન છો, એ વાત આપણે કેમ કહેવી? બહુ મોટા ભગત હોય કે ભગવાન તમે જ મારો પૈસો, તમે હો ત્યાં સુધી મને ચિંતા નથી, તમે જાઓ એટલે મને ચિંતા, તમે હો ત્યાં સુધી ઘરમાં ભલે દાણોય ન હોય, તમે છો તો બધું આવી ગયું. એ વાત ક્યાંથી આવે? કોક જીવને હૃદયમાં આ વાત ઉતરે તો ઉતરે. બાકી આપણે ભેગા મળી રોજ ગાવું, રે શામ તમે સાચો નાણો, સાચું ગાઈએ છીએ. અંદર આપણા હૃદયને પૂછીએ કે આ વાત આપણે સાચી ગાઈએ છીએ? ભગવાનને આપણે ફોહલાવતા નથી? રે શામ તમે સાચું નાણું, એટલેથી અટકીએ તોય સારું. પાછા શું કહીએ? બીજું સર્વે દુઃખદાયક જાણું. ઠાકોરજી કે મને ખબર છે દીકરા, તું કેટલું દુઃખદાયક જાણે, તને નખથી સોટલી સુધી હું આખો ઓળખ, તને શું શું આ દુનિયામાં દુઃખદાયક મનાણું મારા સિવાયનું. અરે શ્યામ તમે સાચું નાણું, મારે તો હે ભગવાન. એટલી વાતે અટકે જ કાંઈ વાંધો નથી. મુક્તાનંદ સ્વામીની વાયા વાદ લઈને મંડી પડ્યા આપણે. બીજું સર્વે દુઃખદાયક જાણું, કમાલ કહેવાય. હો બીજું બધું દુઃખદાયી મનાય તો પાછા લે મૂલખ લોક મરે ભટકી, મૂર્ખા કે ભટકી ભટકીને મરે. ઈચ્છી મારી મનોવૃત્તિ અટકી ગઈ, કેટલી અટકી હશે એ તો હરી જાણે. આપણી કચાશ ટાળવા માટે આ આયોજન છે ભક્તો. હૃદયમાંથી કચાશ નીકળવી જોઈએ. આપણે ક્યાં ક્યાં ખોટું પ્રાર્થના કરીએ છીએ, ખોટું બોલીએ છીએ, ક્યાં ક્યાં આપણે વાસના હોવા છતાંય સમજતા નથી, કેટલું અજ્ઞાન છતાંય આપણે આપણી જાતને ડાય માની લીધી છે, એ બધું અરીસામાં જેમ મોઢું દેખાય એમાં છાવણી દેખાયો બધી ખબર પડે. આપણા ભગતપણાની બધી, કેટલું ભગતપણું આવ્યું છે અહીં બધું દેખાય, ઓરવું દેખાય. કહો માટે વિચાર કરજો. કથા સાંભળ્યા પછી આના એકે એક પોઈન્ટોનું, એકે એક વાક્યોનું મનન કરજો. મોક્ષમાં જરાય અંધારું નહીં રહે, અંજવાળું થઈ જાય, હાવ ચોખ્ખું થઈ જાય ચોખ્ખું. આ તો હરિગીતાની કથા છે. સર્વ ભાવે ને સેવનીયો હરિહી, હા હરિ જ મારું સર્વસ્વ છે. આવો મેદાનમાં હરિ હોય ત્યાં સુધી ચિંતા નથી, હૃદયમાંથી હરિ જાય તો ચિંતા થાય, બાકી હરિ બેઠા છે ત્યાં સુધી દુનિયા આવે જાય, બ્રહ્માંડનો પ્રલય થઈ જાય કે બ્રહ્માંડ બીજા બને બે ત્રણ વધારે, ક્યાં લેના દેના. મેરું રહે ડગે જેના મન નો ડગે, મર ભાંગી પડે બ્રહ્માંડ, આને ભક્ત કહેવાય. એક જણો મારી આગળ આવી ઢોવા માંડ્યો મોટી મોટી મૂછું, ખરેખર હરિભગત હતો. મેં કેમ હાવ ઢીલા થઈ ગયા? તો કે દુઃખ આવી પડ્યું. શું દુઃખ આવી પડ્યું? તો કે કાંઈ કીધા જેવું નહીં. ક્યાં તો ખરા તા કે બેબલી મરી ગઈ. મેં કીધું કોની બેબલી મરી ગઈ? તમારી? તો કે મારી નહીં, મારા ભાઈની. મેં કીધું એક જ હતી? તો કે ના ત્રીજી. મેં બે તો છે ને? તો કે એ તો છે. મેં તો કેવડી? તો કે ત્રણ દીની. મેં કીધું એમાં રોવા માંડ્યો? તો કે મરી ગઈ. હવે આવા પેપડા જેવા એ આપણું એવું જ હોય આમાં. આપણે ત્રણ દીની ને ત્રણ વરાયની હોય તો રોઈ, એ ત્રણ દીની કે ત્રણ વરાયની મળે, બધું એવું જ ને. વાસના વાળા તો ખરા જ કેમાં નહીં. આ બધી વાસના તો અહીંયામાં ડૂસે ડૂસા ભરી જ છે લોંધે લોંધા.
એને ઓળખીને કાઢવા માટે જ આપણે આ માંડવો નાખ્યો ચોમાહાનો. ઘણા કે ચોમાહામ ન હોય, મેં ચોમાહામાં ઠબકારવું ઢોરે આપણે. આવો જાય શું, ભલે ને વરસાદ વરસે, આપણે એ વરસે ને આપણે વરસીએ, હાર વાર વરસી બે મહુ વાંધો છે. મને લાગે આજ તો ઘણું સમજાણું હશે. તમારે લખી લેવું બેહીને, જ્યાં જ્યાં કાળજામ વાગે ને ભીં પડે ને એ બધા પોઈન્ટો લખી લેવા, કે આટલી જગ્યાએ આ ચાંદા છે ને અહીંયા મલમ કરવાની જરૂર છે ને અહીંયા ચોખ્ખું થવાની જરૂર છે, અહીંથી બગાડ કાઢવાની જરૂર છે. આપણા હૃદયમાંથી માયાની વાસના જશે ત્યારે ભગવાન ભજવાની બહુ મજા આવશે, પરમાનંદ પ્રગટ થશે આપોઆપ આપોઆપ. તમે મનોમન પ્રસન્ન રહેશો, એમ પ્રસન્ન ચિત્ત આનંદ રહેશે સદાયને માટે. તમને ચિંતા નહીં થાય, તમને શોક નહીં થાય, તમને મૂંઝવણી નહીં થાય, તમને કોઈ બીજી પીડા નહીં થાય, તમે અલમસ્ત બની જશો. હે માટે જગતને આ ડોળ હૃદયમાંથી કાઢવા અને સર્વભાવથી હરિ સેવવા માંડવું, હરિને બસ ભગવાનને ચારેય બાજુથી આપણે હૃદયમાં પધરાવવા, એટલું કામ કરવાનું છે. તો અત્યારની કથાને ભક્તો અત્યારે વિરામ આપશું.